याति पूर्वं यो वै वेदांश्च प्रहिणाति तस्मै तं ह देवमात्मबुद्धिप्रकाशम् मुमुक्षुर्वै शरणमहं प्रपद्ये ॐ शान्ति शान्ति शान्तिः ॐ नमो ब्रह्मादिभ्यो ब्रह्मविद्यासम्प्रदायकर्तृभ्यो वंशर्षिभ्यो महद्भ्यो नमो गुरुभ्यः सर्वोपप्लवरहितः प्रज्ञानघनः प्रत्यगर्थो ब्रह्मैवाहमस्मि ब्रह्मैवाहमस्मि ॐ नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमथास्य शिष्यं श्रीशङ्कराचार्यमथास्य पद्मपादं च हस्तामलकं च शिष्यं तन्तोटकं वार्तिककारमन्यान् अस्मद्गुरून् सन्ततमानतोऽस्मि श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतावृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवत् गीते भवद्वेषिणी यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः तेविस्मश्रोति तं विद्या दुःख संयोग वियोगं योग संहितम् सनिश्चयेन योक्तव्यः योगो निर्विण्ण चेतसा संकल्प प्रभवान् कामान्
त्यक्त्वा सर्वान् शेषतः मनसैवेन्द्रियग्रामम् विनियम्य समन्ततः शनैः शनैरुपरमेत् बुद्ध्या धृतिगृहीतया आत्मसंस्थमनः कृत्वा किञ्चिदपि चिन्तयेत् यतो यतो निश्चरति मनश्चञ्चलमस्थिरम् ततस्ततो नियम्यैतत् आत्मन्येव वशं नयेत् प्रशान्तमनसं येनम् योगिनं सुखमुत्तमम् उपैति शान्तरजसम् ब्रह्मभूतमकल्मषम् युञ्जन्नेवं सदात्मानम् योगी विगतकल्मषः सुखेन ब्रह्म संस्पर्शम् अत्यंतं सुखमश्नुते। हम छेला बे श्लोकों में अयोगी नो अथवा तो योगी ना मानो योगी ना चित्त नो कह जेव मानते हो मानवी अरे मन जो प्रशांत हो तो मानवी प्रशांत है मन विक्षिप्त हो तो मानवी विक्षिप्त है इतना माटे आ योगी नु मन कहो योगी कहो के भिन्न न से प्रशांत मनसम्मेनम योगिनम आ प्रकार है जे योगिनम प्रशांत प्रकर्षेण शांत अत्यंत शांत है योगी आम मात्र तात्कालिक शांत नहीं परंतु अशांत थवाना जगे बीज होय कारण होय वासना होय ए बधी पण क्षीण रही गई छे। एटले का योगीए पोताना मन ने शांत करवानो अभ्यास एटले एटलो दीर्घ काल सुधी कर्यो छे कि मन शांत थता अशांतिना जे संस्कार छे वासनाओ छे पण क्षीण थता नष्ट थई गई अंते देवो एनु मन शांत ज रहे छे। ब्रह्मभूतम ये पर महत्व शब्द है आ श्लोक में अंते थे जे योगी ब्रह्म बनी गयो जे मन ब्रह्म बनी गयो कहीं कहू के अपना मन मान ब्रह्म मा आत्मा मा चैतन्य मा कोई फेर नहीं एक चैतन्य एक परमात्मा जरा नाम रूप धारण करता अपने मन ना विचार के वृत्ति हो गई है इसलिए मन मा एक पछे के विचार उठे से એ ચૈતન્ય એ પ્રકારના નામરૂપ ધારણ કરીને વિચારો પ્રગટ થતો હોય છે તે નામરૂપ જયારે બંધ કરી દેતા નામરૂપ ધારણ નથી કરતા ત્યારે પોતાના ચૈતન્ય સ્વરૂપ મારે છે। જેવી રીતે અલંકાર પ્રજાને કહીએ સોનું કે નામરૂપ ધારણ અલંકાર કહેવાય એ જયારે પોતાના નામરૂપ ત્યાગી દે ત્યારે એ સુવર્ણ બની ગયું। ઉપનિષદોમાં નદીનું દૃષ્ટાંત આપવામાં આવે છે જેમ વહેતી નદીઓ સમુદ્ર તરફ વહી રહી છે એ નદી જયારે
પોતાના નામ રૂપનો ત્યાગ કરે ત્યારે એ સમુદ્ર કહેવાય છે. સમુદ્ર ઇત્યેવમ પ્રોચ્યતે. જ્યાં સુધી નદી પોતાનું વ્યક્તિગત નામ રૂપ રાખે છે, સાચવી રાખે છે, ત્યાં સુધી એ સમુદ્ર કરતા અલગની અલગ હોય એવું માને છે. પણ સમુદ્રમાં મિલન થતા સાથે મિલન થતા આ નદીના નામ અને રૂપ આપોઆપ જ છૂટી જાય છે. સમુદ્ર હિતેવ પહોંચે તે, તેથી નદી સમુદ્ર કહેવાય છે. ગઈકાલે બીજું દ્રષ્ટાંત આપેલું, જે મીઠાની પુતળી એટલે સમુદ્રમાં જાય તો પછી એ સમુદ્ર જ કહેવાય છે. તેમ યોગીનું મન પણ હવે કોઈ સ્વતંત્ર સત્તા ધરાવતું નથી, કોઈ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતું નથી, એ પણ બ્રહ્મમાં બની ગયું. બ્રહ્મભૂતમ અકલ્મશમ. બધા પ્રકારના કલ્મશથી, બધા પ્રકારના પાપથી, બધા પ્રકારની મલિનતાથી મુક્ત થઈ ગયો. આમ એટલું યાદ રાખવાનું કે આ બધી વસ્તુઓ એક વારમાં થતી નથી. એમ ન માનવું કે માત્ર આંખો બંધ કરીને બધું કરવાથી આ થાય જ છે. એક બહુ જ મહત્વની વસ્તુ જેના પર ભાર અપાવવો જોઈએ એ કે આપણી જીવન રીતિ પણ આ પ્રકારની હોવી જોઈએ. સતત આપણે આપણા મનને આ દુર્વાસનાઓ કે આસુરી વાસનાઓથી મુક્ત કરવા સતત આપણે પ્રયત્નશીલ હોઈએ. દંભો દર્પોભિમાનશ્ચ ક્રોધઃ પારસ્યમેવ ચ. દંભ દર્પ અભિમાન ક્રોધ કઠોરતા આ બધી ભગવાને આસુરી વૃત્તિઓ કહી. અહિંસા સત્યમ અક્રોધ. અહિંસા સત્ય અક્રોધ ભગવાનને દૈવી વૃત્તિ કહી. દૈવી સંપદ મોક્ષાય નિબંધાય આસુરી મતા. ભગવાન કે દૈવી સંપત્તિ છે, દૈવી વૃત્તિઓ છે એ મોક્ષ સાધનભૂત છે, જયારે આસુરી વૃત્તિઓ છે એ બંધનનું કારણ છે. એટલે આપણા રોજબરોજના વ્યવહારનો ઉપયોગ આ માટે જ છે કે આપણા મનમાં પ્રગટ થતી આસુરી વૃત્તિઓને આપણે દૈવી વૃત્તિઓ દ્વારા, એટલે ત્યાં જ્યાં આસુરી વૃત્તિ ત્યાં દૈવી વૃત્તિ સ્થાપિત કરવી, જ્યાં ક્રોધ જન્મે ત્યાં અક્રોધને સ્થાપિત કરવો, ત્યાં ક્ષમાને સ્થાપિત કરવી, એની વિરુદ્ધની વૃત્તિ. જ્યાં આગળ ઈર્ષ્યા જન્મે ત્યાં આગળ જેને મળે ઈર્ષ્યા ત્યાં આગળ તો એને માટેનું અભિનંદન કે ચાલો ભાઈ એ વ્યક્તિને અભિનંદન. સ્પર્ધા જન્મે ત્યાં આગળ મૈત્રી સમાન પણ. આ પ્રકારે મૈત્રી કરુણા મુદિતા ઉપેક્ષા આ પ્રકારની વૃત્તિઓ યોગશાસ્ત્ર કહે. હવે વ્યવહારમાં આપણે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. યોગશાસ્ત્ર કહે છે કે રોજબરોજ વ્યવહારમાં ચાર પ્રકારની વ્યક્તિઓના સંપર્કમાં આપણે આવીએ. સુખી દુઃખી પુણ્યશાળી અને પાપી આ ચાર પ્રકારની વ્યક્તિઓ હોય. જે સુખી હોય એને પ્રત્યે એની સાથે મૈત્રી, દુઃખી હોય એને પ્રત્યે કરુણા, પુણ્યશાળી હોય મુદિતા, પાપી હોય ઉપેક્ષા. કોઈને સુખી જોઈએ એટલે આપણા આપણને ઈર્ષ્યા જન્મે કે ઈર્ષ્યા નહીં કરવાની, એના સુખ સાથે આપણે મળી જવાનું કે ક્યાં તો મારો જ છે. આમ બધાને સુખી જોઈએ તો ઈર્ષ્યા જન્મતી નથી. આપણું કોઈ હોય ને સુખી તો આપણને ગમે છે. મારો દીકરો પહેલો નંબર લાવે તો હું મને ખુશી ખુશી થાય. બીજાનો દીકરો લાવે તો કદાચ મને ખુશી ના થાય કદાચ, પણ મારો દીકરો લાવે, મારું જેને કહેવાય એને કઈક એને કઈ સુખ પ્રાપ્ત તો મને કહો આપોઆપ સુખ થાય છે. એટલે બે જ સુખ પ્રાપ્ત થાય છે કે આપણે સુખ પ્રાપ્ત કરીએ અથવા આપણાને આપણો જે છે એને સુખ મળે. દૃષ્ટાંત આપે કે આ તો પોતાના રાજ્ય મળે કે પોતાના પુત્રના રાજ્ય મળે, એવું જ આનંદ થાય છે. પોતાના રાજ્ય મળ્યું બસ ત્યારે પેલા પોતાનું કહી દો, જેને સુખ મળ્યું એને પોતાનું કહી દો એટલે કામ પતી ગયું. આપણે સ્વતંત્ર સુખ માટે પ્રયત્નની જરૂર જ નથી. કોઈને સુખી જોયો ઓહો આ તો મારો જ છે. આ રીતે બીજાના સુખ સાથે આપણે તદાકાર બની જઈએ, એની સાથે અહંભાવ કરીએ, તાદાત્મ્ય કરીએ, પોતાપણું કરીએ તો બસ આપણે સુખી થઈએ.
દુખી પ્રત્યે કરુણા જો કમનસીબ છે, એનું પ્રાર્થ બરોબર નથી, એનું નસીબ એવું નહીં, કમનસીબ છે. દુખી પ્રત્યે કરુણા, પુણ્યશાળી હોય એની પ્રત્યે ખુશી તો મુદિતા, આપણે ચઢિયા તો હોય મુદિતા. ચાલો કેવું પુણ્યશાળી, એમાંથી હું પ્રેરણા પ્રાપ્ત કરું, એ પુણ્યશાળી છે માટે સુખી છે સમૃદ્ધ છે, હું પ્રેરણા પ્રાપ્ત કરો. જે પાપી હોય એની ઉપેક્ષા, જેથી હું પાપ ના કરો. આ પ્રકારે પ્રયત્ન પૂર્વક આપણે સદભાવના જાળવી જ રાખીએ સતત. આપણા મનમાં જે જે વિચારો આવે તે વિચારો નિરીક્ષણ કરતા જઈએ અને પ્રતિપક્ષ ભાવના પૂર્વક તે વિચારોને આપણે નિવૃત્ત કરતા જઈએ. એમ કરીને પ્રયત્ન પૂર્વક આપણામાં આ સદ વિચારો સ્થાપતા જઈએ, એનું નામ યોગ. આમ જેમ જેમ આપણું માનમાં આપણા મનમાં આવી સદભાવનાઓ દૈવી વૃત્તિઓ જેમ જેમ વધારે વધારે શક્તિશાળી બને તેમ તેમ મન પ્રસન્ન બનતું જાય, શાંત બનતું જાય, નિર્મળ બનતું જાય. એમ કહે ક્યાં જઈને કે પ્રશાંત મનસમ, એટલું શાંત બને એવું નિર્મળ બને કે પછી અશાંત થાય જ નહીં. ટૂંકમાં આપણે બધા પ્રકારની આસુર વૃત્તિઓ એને મોંમાંથી જ કાઢી નાખી. બ્રહ્મભૂતમ તમ બ્રહ્મ બન્યા, બ્રહ્મ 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 વસન્ન બ્રહ્મ પેરી બ્રહ્મ છીએ. આ મન આપણને હું બ્રહ્મ વાંચે, આ મન જાહેર કરે કે હું જીવ છું. કયું મન? આ આસુરી વૃત્તિઓ બહિર્મુખ મન જાહેર કરે હું જીવ છું. એ જ મન જાહેર કરતો હું બ્રહ્મ છું, એટલે કઈ બીજું કરવાનું નથી. માત્ર મન, જયારે મન બહિર્મુખ હોય રાગ દ્વેષના વશમાં હોય ત્યારે મન જાહેર કરે છે હું જીવાત્મા છું. એ જ મન ધીમે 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 જેમ જેમ સાત્વિક બનતું જશે તેમ તેમ જાહેર કરતું જશે હું શિવ છું. આનું નામ અનુભવ, આનું નામ જ્ઞાન. આવું કેમ થાય? બસ આટલું જ કરવાનું. આપણે તો આપણે બ્રહ્મ બનવાનું નથી, બ્રહ્મ છીએ નસીબ જોગે. માત્ર આ મનને મન પરિવર્તન લાવવાનું છે, આ મનનું નિર્માણ કરવાનું છે, મનને ઘડવાનું છે. જેમ શિલ્પી કોઈ પથ્થરને ઘડે, શિલાને સુંદર મૂર્તિ કંડારતે વડે, આ મનને ઘડવા દ્વારા એનું જે સુંદરતા છે આપણે પ્રગટ કરી. મન સૌથી સુંદર છે, એનામાં જે કુરૂપતા આવી ગઈ તો આગંતુક છે. આમ જેમ જેમ આ કુરૂપતા દૂર થાય તેમ તેમ આ મનનું સ્વાભાવિક સૌંદર્ય પ્રગટ થતો હોય. બ્રહ્મભૂતમ આ કલ્મશમ, કોઈ કલ્મશ કોઈ પાપ કોઈ મલિનતા રહી નથી. અત્યંતમ સુખમશ્નુદે, અત્યંતમ ટૂંકમાં અનંત સુખ જેનો સ્વભાવ છે એ મન બની ગયું, પ્રગટ થયું. યુંજન્યેવમ સદાત્માનમ યોગી વિગત કલ્મશઃ, બધા કલ્મશથી અકલ્મશમ કે યોગી વિગત કલ્મશ, બધા કલ્મશથી પાપથી મલિનતાથી મુક્ત થયેલો યોગી. સુખેન અનાયાસ, સુખેન કહે છે. આ સુખેન એટલે શું કહે છે? પ્રયત્ન વગર બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમ અશ્નુતે, કોઈ પ્રકારના પ્રયત્ન વગર અનંત બ્રહ્મ સ્વરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. એ સુખેન અગત્યને કોઈ પ્રયત્ન વગર, સુખ મારો સ્વરૂપ હોવાને કારણે સુખી હોવાને કોઈ પ્રયત્નની જરૂર ના જ હોવી જોઈએ. જેવી રીતે ગરમ હવા માટે અગ્નિને કોઈ પ્રયત્નની આવશ્યકતા નથી કે ઠંડુ હવા માટે જળને કોઈ પ્રયત્નની આવશ્યકતા નથી, પણ કહ્યું તે પ્રમાણે અગ્નિના સંયોગને કારણે જળ ગરમ થઈ ગયો હોય તો આગંતુક ગરમી છે એને છોડવાની જરૂર છે. સુખેન અનાયાસે પ્રયત્ન વગર એ પોતાની સ્વાભાવિક શીતળમાં પ્રતિષ્ઠિત થાય છે. આમ પોતાના સ્વભાવમાં પ્રતિષ્ઠિત થવું બીજું કઈ નથી. આ સમજી તો રહીએ આપણે, બીજું કહેશો નહીં તો કે આ બધું કરણ લે ટૂંકમાં
આપણે જે છે તે જ બનવાનું છે. અત્યારે અજ્ઞાન ને કારણે, અવિવેક ને કારણે, અહંકાર, મમકાર, રાગ દ્વેષ બધાને કારણે હું જે છું એના કરતા વિપરીત રીતે વર્તી રહ્યો છું. અને વિપરીત રીતે વર્તવાના સંસ્કાર અનાદિકાળ હોવાના કારણે વાત સાચી છે કે કૂતરાની પૂંછડી સીધી કરતા વાર લાગે ખરી. મરને સરખું કરીએ ભાઈ પાછું હતું એવું થઈ જાય, પણ આપણો સ્વભાવ હોવાને કારણે ઉત્સેક ઉદ્ધૈર્યવત્. ગઈકાલે વાત કરે ને જેવી રીતે પેલી ટીટોળીએ કહ્યું, હું તો આ સમુદ્રને સૂકવીને જ રહીશ, કુશાગ્રહણે કે બિંદુ ના ભલે ને, મારી ચાંચમાં એક એક ટીપુ લઈ લઈને પણ સમુદ્ર સૂકવીને જ રહીશ. તદ્વત મનસ નિગ્રહ, તે રીતે આ મનનો નિગ્રહ પણ ભવેત અપરિખેદતઃ, ખિન્ન થયા વગર ખિન્ન ના થવો, નિરાશ ન થવો. સ નિશ્ચયને યોક્તવ્ય યોગ અનિર્વિણ્ય છે. એટલે શ્રદ્ધા તો હોવી જોઈએ કે બ્રહ્મ મારું સ્વરૂપ છે, કે બ્રહ્મ એ મનનું વાસ્તવિક સ્વરૂપ છે, કે મન એટલે હું અને મારું મન સ્વભાવથી શુદ્ધ છીએ, પવિત્ર છીએ. જે કે અશુદ્ધિ હોય બધી આગંતુક છે, ને માટે હું નિર્ણય કરું એ અશુદ્ધ રહી ના શકે. અત્યાર સુધી અશુદ્ધિને મારી દુશ્મન છે ન તો જાણતો, હવે જાણ્યું છે, અને માટે આજે તો આવતીકાલે એ અશુદ્ધિ છે, કલમાં છે, જવાનું જ છે. આમ કરતા કરતા આ યોગી જે પોતાના સ્વરૂપમાં નિષ્ઠ થયો, એની વ્યવહારમાં કયા પ્રકારની દ્રષ્ટિ છે? હવે પછીના શ્લોકમાં સુંદર રીતે ભગવાન કહે છે કે યોગીની કઈ દ્રષ્ટિ છે. 29મા શ્લોકમાં કહે છે, સર્વભૂતસ્થમાત્માનમ્, સર્વભૂતાનિ ચાત્મને, ઈક્ષતે યોગયુક્તાત્મા, સર્વત્ર સમદર્શનઃ. યોગયુક્તાત્મા, અયોગ થી જેનો આત્મા કે અંતઃકરણ યુક્ત બન્યું છે, ટૂંકમાં આ પ્રકારના અભ્યાસ થી જેનું આગળ વર્ણન કરવામાં આવ્યું, વહી વર્ણન કરવામાં આવશે પણ ખરું. યોગ એટલે ચિત્તને અંતર્મુખ બનાવવાનો પ્રયત્ન, યોગ એટલે આપણા ચિત્તને મનને રાગ દ્વેષથી મુક્ત કરવાનો પ્રયત્ન, યોગ એટલે આપણું ચિત્ત જે સ્વાભાવિક શુદ્ધ છે એને શુદ્ધ બનાવવાનો પ્રયત્ન, અર્થાત આગંતુક અશુદ્ધિ છે એને દૂર કરવાનો સતત પ્રયત્ન. ઘરમાં ગમે એટલા ઝાડા બાજ્યા હોય, ગમે તેટલી ધૂળ લાગી ગઈ હોય, ગમે તેટલી ગંદકી હોય, ભાઈ સાફ થઈ શકે, કારણ કે બધા ઝાડા જે છે, બાવા જે છે, ઝાડા છે, આ બધી ધૂળ જે કઈ બધું આગંતુક છે. 6-12 મહિના સુધી આપણે એને સાફ કર્યું જ ના હોય, ઘણા પેલું ભંડકીયું અને બધું હોય ને, વર્ષ સાફ દિવાળી વખતે સાફ કરો છે તો ધૂળ ચાળ ઉડ્યા કરે, એવું થાય. અધૂ જવાની છે, કારણ કે એ આગંતુક છે, સ્વાભાવિક નથી. યોગ યુક્ત આત્મા, આ પ્રકારે યોગથી મને અંતર્મુખ કરવા દ્વારા હું ચિત્ત વૃત્તિ નિરોધ એવા બધા શબ્દો વાપરતો નથી જાણી જોઈને, કારણ કે એ જોઈને આપણે જરા ગભરાઈ જઈએ કે આ ચિત્ત વૃત્તિ રોકી દેવી. યોગ ચિત્ત વૃત્તિ નિરોધ હે, યોગ અર્થાત બધી વૃત્તિઓનો નિરોધ, બધી વૃત્તિઓ રોકી દેવી જેથી મનમાં વૃત્તિ ઉઠે જ નહીં. એટલે આપણે જરા વેદાંતની પ્રક્રિયાનો વધારે અપનાવીએ છીએ અહીંયા આગળ, કે વેદાંત શાસ્ત્ર જે તો એ સિદ્ધ કરે છે, પરંતુ વિવેક દ્વારા. વિવેક શું છે? પ્રાપ્તસ્ય પ્રાપ્તિ, જે પ્રાપ્ત કરવાનું છે પ્રાપ્ત, એને જ પ્રાપ્ત કરવાનું છે.
આ શુદ્ધિ કે પવિત્રતા એ મનનો સ્વભાવ જ છે. આ બધી અશુદ્ધિ આગંતુક છે. અંતેથી મારો વ્યવહાર જ આ યોગ બની જાય. દરેક વ્યવહાર કરતી વખતે મનમાં કે અશુદ્ધિ આવે, કારણ કે અશુદ્ધિ જ્યાં પ્રબળ થશે એ જ ઉભી થવાની પહેલા. એટલે સામાન્ય રીતે આપણી સ્વાર્થ વૃત્તિ પહેલી આવે, પેલી બીજાને હટાવીને. આપણો રાગ હોય, દ્વેષ હોય, ક્રોધ હોય, દ્વેષ હોય, ઈર્ષ્યા હોય, આ બધી વસ્તુ વ્યવહાર તરત પહેલી આવી જવાની. કોઈ ગમતું તો આસક્તિ આવે, હા ગમતું તો દ્વેષ આવે, આ વૃત્તિ આવે તરત ઉભી થવાની. એટલે આપણને વૃત્તિ કામ પાડવાની તક મળે. યોગ યુક્ત આત્મા આ પ્રકારે આ યોગ દ્વારા મનને અંતર્મુખ બનાવવાના પ્રયત્ન દ્વારા યુક્ત આત્મા યુક્ત બન્યો છે. યુક્તનું વર્ણન કરવામાં આવે, યુક્ત ઇત્યુચ્યતે યોગી, યોગીને યુક્ત કહેવામાં આવ્યો. કયો? જેનું ચિત્ત પેલા દીવાની જ્યોત સમાન સ્થિર છે. યદા વિનિયતમ ચિત્તમ, આ પ્રકારે ચિત્ત આત્મને અતિષ્ઠે, એ આત્મામાં સ્વાભાવિક રીતે નિષ્ઠ બની જાય છે. યોગ યુક્ત આત્મા આ પ્રકારે જેણે પોતાના ચિત્તને આત્મનિષ્ઠ બનાવ્યું છે. અગત્યની વસ્તુ એ છે કે મારો આત્મા અને તમારો આત્મા જુદા નથી. ચૈતન્ય એક જ છે, ચૈતન્યમાં કોઈ વિભાગ નથી. જેવી રીતે આકાશ એક છે અને આપણે દિવાલ ઉભી કરીએ એટલે આકાશમાં વિભાગ પડતા નથી, ભલે વિભાગ પડ્યા એ પ્રકારનો ખ્યાલ જન્મ આવે આપણા મનમાં, પણ આકાશ અવિભક્ત જ છે. અંતે રીતે આપણી ઉપાધિ કહો, નામ રૂપ કહો, એ ચૈતન્ય વિભાગ નથી કરતી. એક અદ્વિતીય અવિભક્ત ચૈતન્ય જે છે એ આ અસંખ્ય બધા નામ રૂપ દ્વારા એક જ પૂર્ણ પરમાત્મા વ્યક્ત થઈ રહ્યો છે. એવું ન કે આપણે ચૈતન્ય અંશ છીએ એવું માનવા જરૂર નથી. આપણે અંશ નથી, કારણ કે ચૈતન્યના ભગવાન અંશ ટુકડા કેવી થઈ શકે? મમૈવાંશો જીવલો, કે મારો આ અંશ છે, આ જીવ રૂપ વ્યવહાર કર્યો છે. પણ ભગવાન અંશ હોય ધારો કે, તો ભગવાન ટુકડા ટુકડા થઈ જાય ને, કેટલો ભગવાન બાકી રહ્યો હોય? ટુકડા ના થાય. ભગવાન તો અવિભક્ત છે, અવિભાજ્ય છે, જેનો વિભાગ થયો પણ નથી, વિભાગ થઈ પણ ના શકે, એ સદા પૂર્ણ છે. અને માટે એક જ પૂર્ણ પરમાત્મા જે મારામાં જ વ્યક્ત થઈ રહ્યો છે, એ સર્વ વ્યક્ત થઈ રહ્યો છે. તો પહેલા મારામાં વ્યક્ત થયેલું ચૈતન્ય પૂર્ણ છે. ટૂંકમાં આ યોગી અનુભવ કરે કે હું આનંદ સ્વરૂપ છું. યોગિનમ સુખમ ઉપાયતી, યોગિનમ અત્યંતમ, આ નિરતિશય અનંત સુખ છે. યોગી જુએ છે કે આ મારો સ્વભાવ છે, મારો સ્વરૂપ છે. તો હવે આટલું જ કરવાનું રહ્યું, એને આ વસ્તુ જોવાની રહી કે જેવો હું છું તેવો જ બધું જ બધા એવા જ છે. જેવી રીતે હું આ અલ્પ ઉપાધિ દ્વારા વ્યક્ત થનારો હું ચૈતન્ય જેવી રીતે પૂર્ણ છું, આ બધી ભલે મારી આ ઉપાધ્યા દેહ છે, ઇન્દ્રિય મન બુદ્ધિ ભલે બધા અત્યંત મર્યાદિત છે, અલ્પ છે બધી જ રીતે, છતાં પણ અલ્પ ઉપાધિ દ્વારા વ્યક્ત થનાર હું ચૈતન્ય પૂર્ણ છું. કારણ કે ઉપાધિ મારામાં કોઈ રીતે અપૂર્ણતા લાવી ના શકે, વિભાગ ન કરી શકે. હું એવી રીતે પૂર્ણ ચૈતન્ય આનંદ સ્વરૂપ છું, અવિભક્ત છું. આ યોગી જુએ છે. બ્રહ્મભૂતમ અકલ્મષમ સુખેન, અનાયાસે યોગી હું બ્રહ્મ છું. તો જો હું બ્રહ્મ છું તો સર્વ બ્રહ્મ છે, કારણ કે દરેક જીવમાં જ વસ્તુ છે. આ દરેક જીવ કોને કહેવાય? તે ઉપાધિ દ્વારા અભ્યુત ચૈતન્ય જીવ કહીએ આપણે. તો ભલે ને બલ્બ 25 વોટ નો હોય કે 100 વોટ નો હોય કે 1000 વોટ નો હોય, એ 33,000 વોલ્ટ ની વીજળી આ દરેકમાં વ્યક્ત થતી હોય છે. એમ ના માનવું કે બલ્બ 25 વોટ નો હોય એટલે વીજળી બિચારી નાની બની ગઈ. વીજળી તો પૂર્ણ જ છે.
માત્ર અભિવ્યક્તિ કરનાર જે પેલું માધ્યમ છે એ મર્યાદિતાના કારણે એવો ખ્યાલ જન્માવે કે આ વીજળી ઝાંખી છે અને પેલી વીજળી વધારે ચમકતી છે અને પેલી અત્યંત પ્રકાશમય છે. વીજળીમાં આવો કોઈ પ્રકારનો ભેદ નથી હોતો. તેમ આ જીવ તો મચ્છર છે ને આ જીવ તો માખી છે ને આ જીવ પેલો છે. એવું કે જીવમાં પરમાત્મા કોઈ ચૈતન્યમાં કોઈ પ્રકારના આ બધા ઉપાધિના નામ છે. સર્વભૂત સમાત્મા ઉપનિષદ ના ઋષિ કે તમ સ્ત્રી તમ પુમાન હસી. હે ભગવાન, તું જ સ્ત્રીના રૂપમાં જઈ રહ્યા છે, તું જ પુરુષના રૂપમાં જઈ રહ્યા છે. તમ કુમાર ઉતવા કુમારી, આ યુવાન ના રૂપમાં, યુવતી ના રૂપમાં તું જ જઈ રહ્યા છે. તમ જીર્ણ હે દંડે રમન, તું જ આ વૃદ્ધ દંડ દંડ લઈને આ વૃદ્ધ પુરુષ તું જ જઈ રહ્યા છે. તમ જાતો શ્રી વિશ્વતો મુખ, તું સર્વ રીતે બધી જગ્યાએ પ્રગટ થયેલો છે. આમ જે હું છું તે જ હું સર્વ છે, એક જ ચૈતન્ય હું જ સર્વ અભિવ્યક્ત છે. સર્વભૂત સ્થમાત્મા પ્રાણી માત્રમાં પ્રત્યેક નામ રૂપમાં પ્રગટ થતા આત્માને ચૈતન્યને સચ્ચિદાનંદને જે દર્શન ટૂંકમાં હું જયારે દર્શન કરું તો હું સચ્ચિદાનંદ ત્યારે સર્વ સચ્ચિદાનંદ એ દર્શન કરવા કોઈ એ કોઈ મુશ્કેલીની વસ્તુ નથી. હું જોઉં છું કે જેવી રીતે આ વ્યક્તિગત ઉપાધિ કોઈ રીતે હું મર્યાદિત નથી કરતી તેમ કોઈ ઉપાધિ એ ચૈતન્ય મર્યાદિત ના જ કરે. હવે બીજાને એ લાભ આપવા મને કોઈ મુશ્કેલી નથી જ્યારે હું જોઉં કે હું તો પૂર્ણ છું અને તેથી બીજા બધાને પૂર્ણતાનો લાભ આપવામાં કોઈ મુશ્કેલી નથી. સર્વભૂત સ્થમાત્માનમ, હું જ આત્મા ચૈતન્ય સચ્ચિદાનંદ જે સર્વભૂતસ્થમ પ્રાણી માત્રમાં જ રહેલો છે. અર્થાત હું સર્વનો આત્મા છું, હું માત્ર એક ઉપાધિનો આત્મા નથી, સર્વનો આત્મા છું. જેવી રીતે આત્મા એટલે કોણ? દ્રષ્ટા. હું ઉપાધિનો આત્મા અર્થાત ઉપાધિનો દ્રષ્ટા હું છું. જેવા દેહ નો, ઇન્દ્રિયો નો, મન બુદ્ધ નો દ્રષ્ટા છું. જેમ રમણ મહર્ષિ કહે ને, વિગ્રહેન્દ્રિય પ્રાણધીતમા નામેક સત તજ્જડમ્ય સત. વિગ્રહ એટલે દેહ, ઇન્દ્રિય, પ્રાણ, બુદ્ધિ, આ બધું કેવું છે? અસત છે, જણ છે, દૃશ્ય છે, અનેક છે. હું કોણ છું? એક ચેતન દ્રષ્ટા. આ બધાનો દ્રષ્ટા, અવભાષક, બધાને ચેતનતા પ્રદાન કરનારું. આ તો યોગી માટે સ્પષ્ટ છે, સતત શાસ્ત્ર નું શ્રવણ કર્યા જ કર્યું છે ને. એવું નથી કે ટૂંકમાં જેને આ પ્રકારે શ્રવણ કર્યું છે અને પછી ખાતરી કરી છે પોતાનામાં, પોતાના મન અંતર બનાવીને શાસ્ત્ર નો ઉપદેશ છે એની ખાતરી સ્વયં જેને કરી છે, એટલે જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા એમ કહેવામાં આવે. જ્ઞાન અર્થાત શાસ્ત્રમાં શ્રવણ કરીને આપણે સમજ્યા છે, વિજ્ઞાન એની પોતે ખાતરી કરી કે શાસ્ત્ર કહે છે એ હું બરોબર છે, જોઈ શકું છું, અનુભવી શકું છું હું છું. તો હું જેવી રીતે આ એક ઉપાધિનો દ્રષ્ટા છું, પ્રકાશક છું, અવભાષક છું, આ પ્રકારે આત્મ અનાત્મ વિવેકથી હું આત્મા અનાત્માનો દ્રષ્ટા છું, અનાત્માથી સ્વતંત્ર છું, અનાત્માની સર્વમર્યાદાથી અસ્પૃષ્ટ છું. એવું મારા વિશેનું મારું દર્શન હોય તો સર્વ ઉપાધિમાં રહેલો એ દ્રષ્ટા વાસ્તવમાં હું જ છું. આ સર્વનો દ્રષ્ટા પણ હું છું. જો દ્રષ્ટા જ આત્મા હોય તો આ એક શરીરનો હું દ્રષ્ટા છું, એમ સર્વ શરીરનો દ્રષ્ટા જ છું, મારે સર્વનો આત્મા છું. સર્વભૂત સમાત્માનમ, સર્વભૂતમાં, સર્વ પ્રાણીઓમાં, સર્વ નામ રૂપમાં રહેલા આત્માને પોતાને અહમને જે જુએ છે. સર્વભૂતાની છે આત્માની, અને બધા જ ભૂત બધા જ નામ રૂપ મારામાં છે, ક્યારેય મારાથી અલગ નથી. એક સમીકરણ જરા જાણવા જેવું છે, આ વેદાંતનું સમીકરણ આપણા સ્વામીજીની ભાષામાં કહીએ, સ્વામી વર્ણન કરે કે કલ્પના કરો કે એક અભિનેતા છે, એણે ભિખારનો વેશ લીધો, ક્યારેક ભિખારનો વેશ લે, ક્યારેક રાજાનો વેશ લે, ક્યારેક પ્રધાનનો વેશ લે, હવે જાત જાતના વેશ લે.
અંગ્રેજી માં અભિનેતા ને એક્ટર કહેવાય અને ભિખાર ને બેગર કહેવાય. એક્ટર એટલે એ અને બેગર એટલે બી. હવે અભિનેતા અને આ ભિખારી વચ્ચેનું સમીકરણ કેવું છે ખબર છે? બે એક છે ખરા, એક જ તો ખરા ને, પરંતુ એ ઇઝ ઇક્વલ ટુ બી, પણ બી ઇઝ નોટ ઇક્વલ ટુ એ. અભિનેતા છે ભિખારી છે, પણ ભિખારી અભિનેતા નથી. કારણ કે અભિનેતા ભિખારી જે છે સ્વતંત્ર નથી, એટલે ભિખારી સ્વતંત્ર નથી, અભિનેતા સ્વતંત્ર. એક સ્વતંત્ર છે, બીજો કેવો છે? પરતંત્ર છે. એક સત્ય છે, બીજો કેવો છે? મિથ્યા છે. ભિખારી તો મિથ્યા છે, સત્ય કોણ છે? અભિનેતા છે. આ રીતે ભિખારી પરતંત્ર છે, એની કોઈ સ્વતંત્ર સત્તા નથી, અને માટે અભિનેતા વત્તા ભિખારી એટલે કેટલા થાય? તમારે ચા પીવડાવવાની હોય પેલા, તમારો મિત્ર ધારો કે અભિનય કરી રહ્યો હોય અને ચા પીવડાવવાની હોય તો કેટલા કપ ચા જોઈએ? એક રાજા છે, બીજો ભિખારી છે, ત્રીજો પ્રધાન છે, ચોથો બીજો છે, આ બધાને કેટલા કપ ચા જોઈએ? એ કઈ એક પેલો ચા પીડે, બધા ચા પીધી કઈ? આવું કે હોલ ની અંદર 500,000 અરીસા બધા મૂકેલા અને વચ્ચે ઉભો તો કેટલા સ્વામી હોય? 1000 સ્વામી હોય. પણ ચા તમારે પીવડે તો 1000 ચા ની જરૂર નથી, એક સ્વામી ચા પી બધા ચા પીતા જ હોય. એ બધા સ્વામી મારે હું હાથ ઊંચો કરું એટલે પેલા હાથ ઊંચો કરવો જ પડે, ખરું કે નહીં? એમાં એક જણ કે હું તને ઊંચો કરું, ચાલે? ના થાય. હું હાથ બધા હાથ ઊંચા કરે. એ કેવા છે? માત્ર દેખાવાના છે, આભાસ છે, પરતંત્ર છે. એ કેવા છે? મેદાની મતલબ મિથ્યા છે, હું સત્ય છું. કેટલા સ્વામી છે? આ એક હું, આ બીજા 1000 ઉમેરો કેટલા થાય? એક જ થાય. અને અદ્વૈતનું સમીકરણ કહેવાય, અર્થાત અનેક હોવા છતાં પણ વાસ્તવમાં અનેકતા નથી, કારણ કે એ અનેક છે, ક્યારે પણ એકથી ભિન્ન નથી. અભિનેતા ભિખારીથી ભિન્ન છે, પણ ભિખારી અભિનેતા ભિન્ન નથી. હું ઉપાધિ સ્વતંત્ર છું, ભિન્ન છું. આ ઉપાધિ કેવાય છે? ભિન્ન નથી. એટલે આ સમગ્ર નામ રૂપાત્મક જગત હું થી ભિન્ન નથી, હું બધાથી ભિન્ન છું. આ કાં તો આ એક વેશ પહેર્યો હોય વ્યષ્ટિનો, કે સમષ્ટિનો વેશ પહેરેલો, એક જ હું આ બધો વેશ પહેરેલો છે. વેશ પરતંત્ર છે, હું સ્વતંત્ર છું. સર્વભૂત સમાત્મા સર્વભૂતાની ચાત્મની. પેલો અભિનેતા કહે કે આ બધામાં હું જ રહેલો છું, ભિખારીમાં, રાજામાં, પ્રધાનમાં, એ બધા મારામાં છે, હું એમનામાં નથી. એટલે એ મારામાં છે, એટલે કે આ બધા મારા પર અધ્યારોપિત છે, આધારિત છે, પરતંત્ર છે. આ વસ્તુ અહીંયા આવી ભાષામાં કહેવામાં આવે, સર્વભૂત સમાત્મા સર્વભૂતાની ચાત્મની. પ્રાણી માત્ર રહેલો આત્મા અને બધા પ્રાણીઓ બધા નામરૂપ આત્મામાં રહેલા છે, અર્થાત અધ્યારોપિત છે. એટલે કે અનેક નામરૂપ હોવા છતાં પણ આત્માની એકતામાં કે આંચ નથી આવતી, હું એક અદ્વિતીય છું. આ પ્રકારનું જેનું દર્શન છે. ઈક્ષતે યોગ યુક્ત આત્મા, આ પ્રકારે યોગ દ્વારા, યોગનો એટલા માટે જેથી જે જ્ઞાન છે વિજ્ઞાન બને, જે સમજીએ છે એ આપણો ખાતરીનો વિષય બને, એ તો જરૂર ખરું. સર્વત્ર સમદર્શન, આ યોગીઓ છે, સર્વત્ર સમદર્શન, બધે સમ, સર્વત્ર આ બધા વિષમ જ નામ રૂપ છે, એમાં એક સમાન તત્વના આત્માના દર્શન કરનાર. વાસ્તવમાં વ્યવહારમાં ક્યાંય સમાનતા નથી, આ નામરૂપમાં ક્યાંય સમાનતા નથી, નામરૂપમાં વિષમતા છે. બ્રહ્માજી માણે ને આ કીડી સુધીના જે બધા જીવો છે બધા વિષમ છે, અસમાન છે. એટલે સર્વત્ર આ બધા વિષમમાં અસમાનમાં સમદર્શન, એક સમતત્વના ચૈતન્યના સચ્ચિદાનંદના આત્માના હુના દર્શન કરનાર
ईक्षते योग युक्ता आत्मा सर्वत्र समदर्शन है। अयोगी क्यों बनेगा? समदर्शन बनेगा। सुरुन मित्रायुदासीन मध्यस्थ द्वेष बंधुषु साधु सुज पापेशु समबुद्धि विशिष्यते। आगे क्या मार पची सुहृद होय मित्र होय शत्रु होय उदासीन होय मध्यस्थ होय द्वेष होय बंधु होय पुण्यशाली होय पापी होय सर्वत्र समदर्शन है। अब बताओ इले जो है कि आत्मा कोई तो खरड़ा तो ना थी कोई नहीं था है कि स्वामी जी भी आत्मा शुद्ध करो पर उपाधि तो अशुद्ध है ने तो अशुद्ध उपाधि ना संपर्क मावाने कारण आत्मा अशुद्ध ना बन जाए तो के ना तो निर्लेप छे आकाश में निर्लेप छे आ घड़ा अंदर गमे गंदगी भरी है तो पण ये आकाश गंदू थी जो तुम्हें तो घड़ो तूटी जाए गंदगी आकाश हतो ने एवं कारण के निर्लेप छे એમાં સુગંધી ભરીએ તો એ સુગંધિત બનતું નથી દુર્ગંધ ભરીએ તો દુર્ગંધિત થતું નથી એ કેવું છે નિર્ણય તેમ આત્મા પણ ઉપાધિથી સુગંધિત કે દુર્ગંધિત ઉપાધિના કોઈ ગુણ કે દોષ ક્યારે પણ આ આત્માને લાગતા નથી જેવી રીતે રજ્જુ સર્પ આ સર્પના કોઈ પણ ગુણ દોષ જે મૃત્યુને ના લાગે તેવી રીતે આત્મા નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત હું નિત્ય શુદ્ધ છું એટલે શુદ્ધ બન્યો એવું નથી હા મનને શુદ્ધ બનવાનું ખરો મન અશુદ્ધ બની શકે ખરો છતાં અશુદ્ધિ આગંતુક છે એટલે મનનો સ્વભાવ બદલાઈ જતો નથી જળમાં આપણે અશુદ્ધિ નાખીએ તો જળ અશુદ્ધ બની લાગે ખરો પણ એને આપણે દૂર કેમ કારણ કે હજી પણ એ આગંતુક છે એ ફોરેન એલિમેન્ટ છે આગંતુક છે માટે આપણે એને ફિલ્ટર કરી શકીએ નિર્લેપ છું નિર્મળ છું ઉપાધિના ગુણ કે દોષ ક્યારે પણ હું સ્પર્શતા જ નથી હું નિત્ય શુદ્ધ છું નિત્ય બુદ્ધ છું નિત્ય મુક્ત છું મારી જાતને બદ્ધ માનું ત્યારે પણ મુક્ત જ છું હું અહીં શુદ્ધ માનું ત્યારે પણ શુદ્ધ જ છું મારી જાતને દુઃખી માનું ત્યારે પણ આનંદ સ્વરૂપ જ છું સર્વત્ર સમદર્શન અને એ રીતે આ પાપી હોય પુણ્યશાળી હોય મિત્ર હોય શત્રુ એ બધા તો નામ ઉપાધિ ના બધા નામ હશે આ બધું ઉપાધિ નું વર્ણન છે પરંતુ એ સર્વમાં પ્રગટ થનાર ચૈતન્ય પરમાત્મા તો એક જ છે નિત્ય નિર્મળ નિત્ય શુદ્ધ સર્વત્ર સમદર્શન આ વેદાંત શાસ્ત્ર નું દર્શન આ વેદાંત નું ધ્યેય આપણે સમત્વ ભગવાન શીખવે છે પહેલેથી શરૂ કર્યું સમત્વ બીજા અધ્યાયથી શરૂ કર્યું એક જ વસ્તુ પર પડ્યા છે ભગવાન એમાં સમત્વ કે આ વિષમતા જ તકલીફ છે આ કૌરવ જુદા પાંડવ જુદા એ દુશ્મન ના અમારા મિત્ર ત્યાંથી શરૂ થયું આ બધું એટલે ભગવાન તો બધો બધી સમસ્યા હંમેશ માટે ઉકેલવા માંગે છે મિત્ર હોય કે શત્રુ હોય બધામાં એક સમાન તત્વ છે તે તું છે સર્વત્ર કોઈ અપવાદ નથી પછી કે સારો હોય પુણ્યશાળી એમ જ આત્મા એવું નહીં નહીં સર્વત્ર સમદર્શન વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુની જૈવ સ્વપાકે છે પછી કોઈ સાત્વિક બ્રાહ્મણ હોય કે પછી ગાય હોય હાથી હોય કૂતરો હોય તામસિક ચંડા હોય જે હોય તેમ આ સત્વ રજસ તમસ આ બધા તો ઉપાધિ ના ધર્મ એ ક્યારે આત્માન લેપાયમાન કરતા જ નથી એ સતત આ અત્યંત પાપી જણાવતો મનુષ્ય અત્યંત અસ્પૃશ્ય કેમ કહે કે અત્યંત ગંદકી ગંધ ગંદકીમાં છે અત્યંત એનું આચારિત્ર કેવું છે એનો આચાર વિચાર કેવા છે એમ કે તિરસ્કાર કરી નાખવામાં આવ્યો પણ એમાં આત્મા તિરસ્કાર્ય નથી કલ્પના તો કરે દ્રષ્ટિ જ કેવી છે પણ આવું થાય તો કેવું થાય આવું ધ્યાન કરી શકાય બેઠા બેઠા સર્વત્ર સમદર્શન ખાસ કરીને જેના પ્રત્યે મને દ્વેષ એ આપણે આગળ ચર્ચા એ પણ શ્લોક આવશે આ યોગી નું દર્શન એટલે કે આ જ્ઞાન નું ફળ કહ્યું
के अज्ञान ने परिणाम है आ प्रकार ने दृष्टि प्राप्त था है। इस बात पसीना श्लोक में मैं कैसे यो मां पश्यति सर्वत्र सर्वं च मयि पश्यति तस्याहं न प्रणश्यामि सचमेन प्रणश्यति यो मां पश्यति सर्वत्र भगवान वजन सर्वनाम बदली ना क्यों सर्वभूत समात्मान जे सर्वत्र आत्मा ना दर्शन करे आ श्लोक में भगवान यो माम पश्यति सर्वत्र जे सर्वत्र मारा दर्शन करे मतलब ना वासुदेव ना जे सर्वत्र वासुदेव ना दर्शन करे तो आगा ना श्लोक में ना श्लोक में कहो यो फेर ना थी है કે જે હું છે આત્મા જે એ જ વાસુદેવ છે અર્થાત જે જાણે છે વાસુદેવ એટલે પરમાત્મા એટલે જગત કા જગતનો આત્મા વેદાંત શાસ્ત્રમાં ત્વમ પદ અને બીજું તત્પદ એવું કહે ઈશ્વર જીવ ત્વમ એટલે આ જીવ તદ્દન ઈશ્વર તો જીવનું જે સ્વરૂપ છે એને આપણે આત્મા કહીએ તો ઈશ્વરના સ્વરૂપને આપણે શું કહીએ બ્રહ્મ કહીએ બ્રહ્મ એટલે જગતનો આત્મા જગત નું કારણ ભગવાન કે હું જે જગત નો આત્મા છું યો માં પશ્યતિ સર્વત્ર જેમાં જગત ની ઉત્પત્તિ થઈ જેમાં જગત ની સ્થિતિ છે જેમાં જગત નો લય થાય છે જેમાં બની જગત એક બની જાય છે જે જગત નું ઉપાદાન કારણ જગત નો આત્મા છે એટલે કોણ અસ્થિ ભાતી પ્રિય આ દરેક દરેક નામરૂપ નો આત્મા કોણ છે નામ રૂપ છે પણ શું છે ભાસે છે પ્રિય છે દરેક દરેક નો આત્મા એનું સ્વરૂપ શું છે અસ્થિ ભાતિ પ્રિય એક અસ્થિ ભાતિ પ્રિય એ જાત જાતના વેશ ધારણ કરે છે એ જ ઘડો પણ કહેવાય એ જ વસ્ત્ર પણ કહેવાય એ જ માઇક્રોફોન કહેવાય એ હું સ્વામી પણ કહેવાય જળ હોય કે ચેતન હોય કોણા બધા વેશ ધારણ કરે છે એક અસ્થિ ભાતિ પ્રિય એક સચ્ચિદાનંદ આ બધા વેશ ધારણ કરે છે અને ભિન્ન ભિન્ન નામથી ઓળખાઈ રહ્યો છે સર્વાણી રૂપાણી વિચિત્ય ધીર નામાને કૃત્વા અભિવદન યદા હસ્તે આ બધા રૂપ બનાવીને પછી એને બધા નામ ધારણ કર્યા કોણે એક જ પરમાત્માએ અનેક નામ ધારણ કર્યા એ જ હવે કે હું દેવદત્ત છું પેલામાં રહીને આ બાજુ કે હું યજ્ઞ દત્ત છું યજ્ઞ મિત્ર છું વગેરે વગેરે જાત જાતના નામ બધા ધારણ કરે પણ આ પ્રકારે જુદા જુદા નામથી પોતાની ઘોષણા કરનાર તો એક જ છે વાસુદેવ સર્વમ આ વાસુદેવ સર્વ છે એ સર્વ વાસુદેવ નિવાસ કરનાર સર્વ નિવાસ કરનાર કોણ છે અસ્થિ ભાતિ પ્રિય સર્વભૂતસ્થ મહાત્માન પ્રાણી માત્ર પ્રત્યેક નામ રહેલું અસ્થિ ભાતિ પ્રિય એના જ દર્શન કરે છે આત્મરૂપે એ સર્વના આત્મા જેને વાસુદેવ કહો યો માં પશ્યતિ સર્વત્ર જે મને વાસુદેવને ઈશ્વરને પરમાત્માને સર્વત્ર જુએ છે સર્વમ છે મય પશ્યતિ અને જોયે છે કશી વસ્તુ એ પરમાત્માથી અસ્થિભાતિ પ્રિય અલગ નથી અર્થાત આ નામ રૂપના એના પર અધ્યારોપ છે સત્ય અને મિથ્યા વાસુદેવ સત્ય છે અને એનો વેશ મિથ્યા છે આત્મા સત્ય છે એનો વેશ મિથ્યા આ વ્યક્તિગત વેશ ધારણ કરનારને આપણે આત્મા કહીએ સમસ્ત વેશ ધારણ કરનાર આપણે વાસુદેવ કહીએ ઈશ જીવયો વેશધિભિદા સત સ્વભાવ તો વસ્તુ કેવલમ ઈશ્વર કહો અને જીવ કહો માત્ર આ વેશમાં ફરક છે
एक परमात्मा जरा समस्त नो वेश धारण करे, अपने ईश्वर कहिए, सर्वज्ञ सर्वशक्तिमान ए जाए व्यक्तिगत वेश धारण करे, अपने जीव कहिए। स्वभावतः स्वभाव से जो है तो वस्तु केवल एक अद्वितीय तत्व है। युवाम पश्चिमी सर्वत्र कितनी विशाल दृष्टि से कल्पना करवानी वस्तु है। ईश्वर ने बधे जो कदा थोड़ा सहलू छे, पण आत्मा ने पोता ने बधे जो तो बहुत अघरू छे। इतलो लाभ बधाने आपो के नहीं नहीं आ बज आ वास्तव में हूं जे सूते ज आ छे आओ तो क्या ये पण खरो पेलू पण खरो सर्वम च मई पश्यति के कशी वस्तु ने स्वतंत्र सत्ता ज नथी। આગળના શ્લોક કહેવાનો એ જ વસ્તુ બીજા શબ્દોમાં કહેવામાં આવે એમ કહી શકાય, પણ ફળ શું મળે? બીજી પંક્તિમાં કહે છે તસ્યાહમ ન પ્રણશ્યામી સચે મે ન પ્રણશ્યતિ। ભગવાન કે એ ક્યારે પણ મારી દ્રષ્ટિમાં નાશ પામતો નથી, એ ક્યારે મારે પણ નાશ પામતો નથી, હું ક્યારે એમણે નાશ પામતો નથી। નાશ શબ્દ સંસ્કૃત નો સમજવો જોઈએ, નશ અદર્શને, આ નાશ પામણ એટલે અદર્શન, ટૂંકમાં દર્શન દ્રષ્ટિગોચર ન રહેવો એનું નામ નાશ પામવો। નષ્ટ થવું એટલે શું? દ્રષ્ટિગોચર નથી ભગવાન કે હું ક્યારે પણ એમને મારે નાશ પામતો નથી, એ ક્યારે મારી દ્રષ્ટિમાં નાશ પામ એટલે હું ક્યારે અગોચર થતો નથી, હું ક્યારે પરોક્ષ થતો નથી, હું ક્યારે નથી એવું બનતું નથી, હું ક્યારે એની દ્રષ્ટિમાંથી બહાર જતો નથી, અર્થાત એ ક્યારે પણ વાસુદેવ થી અન્ય કશું જોતો જ નથી, ટૂંકમાં વાસુદેવ ક્યારે એની દ્રષ્ટિમાંથી અદૃશ્ય લેપાયમાં અદૃશ્ય થઈ જતો નથી, અને જ્ઞાન નિષ્ઠા કહેવાય। આપણને ક્યારેક ક્યારેક આવું દર્શન થાય, આમ આપણે એકદમ સારા મૂડમાં હોઈએ ત્યારે બધું સારું દેખાય, પણ જરાક કંઈક થાય એટલે એ જતો રહે, પછી જતો રહે મારી દ્રષ્ટિ ગોચરનાર પરોક્ષ થઈ ગયો। તસ્યામ ને ભગવાન કે ક્યારે પણ હું એને પરોક્ષ હતો, ટૂંકમાં કોઈ પણ સંજોગ એવા નથી જયારે એ મારા દર્શન કરવાનું ચૂકે, એટલે કે આ સર્વ વાસુદેવ છે એ દ્રષ્ટિમાંથી કોઈ વસ્તુને વિચલિત કરી શકતા નથી। પ્રશાંત મનસમ હેરમ યોગી નહીં, પ્રશાંત નહીં, જીતાત્મન પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિત શીતોષ્ણ દુઃખેશુ તથા માનાપમાનયો। ભગવાન આગળ કહ્યું આ જીતાત્મન પ્રશાંતસ્ય, જેને આત્મા અર્થાત ચિત્ત પર પોતાના મન પર સંપૂર્ણ વિજય પ્રાપ્ત કર્યો, એ જેને મનને સંપૂર્ણ અંતર્મુખ બનાવ્યો, પ્રશાંત છે અને તે સંપૂર્ણ પ્રશાંત છે, પ્રસન્ન અંતઃકરણ વાળો છે, પરમાત્મા સમાહિત, એનો પરમાત્મા ચિત્તની અંદર હંમેશા વિરાજમાન જ રહે છે, પછી ઠંડી આવે ગરમી આવે માન હોય અપમાન હોય ગમે તે વસ્તુ થાય, પરંતુ હું પરમાત્મા છું, આ સર્વ પરમાત્મા છે એ દ્રષ્ટિથી ક્યારે વિચલિત થતો જ નથી, કશી વસ્તુ એને વિચલિત કરી શકતી જ નથી। ગુણાવર્તન તે એ તો કે આ બધો ગુણોનો ખેલ છે, આ સત્વરજસ તમસમલા ઉપાધિ અને સત્વરજસમલા જગત બસ એ બધા ગુણો સાથે વ્યવહાર કરી રહ્યો છે, એ તો ગુણોનો ખેલ છે। ગુણાવર્તન તેવ યો તિષ્ઠતિ નિંગતે, અંતેથી જે ચલાયમાન થતો નથી, જ્ઞાન નિષ્ઠા આ પ્રકારની નિષ્ઠા અમે પ્રાપ્ત કરી શકીએ, આપણે આ તત્વમાં એટલે કે સત્યમાં એવા નિષ્ઠ બની જઈએ કે કોઈ વસ્તુ આપણને વાસુદેવ પણાવાથી કશી વસ્તુને વિચલિત ના કરી શકે, એ ગમે તે વેશમાં ભલે ના આવે, એ મિત્રના વેશમાં આવે તો આ વાસુદેવ તરત આપણે અત્યારે કશી વસ્તુના સંપર્કમાં આવે એટલે આપણો શું પ્રભાવ પડે છે, શત્રુ મિત્ર પુત્ર કલત્ર આવી જાતનો પ્રભાવ આપણા પર પડે, આ યોગી છે એને કયો પ્રભાવ પડે? વાસુદેવ જે આવે છે, શત્રુ હતો વાસુદેવ, મિત્ર ટૂંકમાં આ એક જ વસ્તુ એને રજિસ્ટર થાય છે, રજિસ્ટર થઈ ટૂંકમાં એને બીજી વસ્તુ રજિસ્ટર થતી જ નથી, પણ આપણે તો કે આ બંગડી છે ને બુટ્ટી છે ને ફલાણ બધો સોની જોજો સોનું
સોનું સોનું સોનું એને બીજું કઈ દેખાય જ નહીં ત્યાં આગળ, ભલે ને હોય, તો એનું સોના પણ એની મગજમાંથી ક્યારે જતું નથી ને. ભલે એ પણ આ બંગડી બુટ્ટી બધી વસ્તુનો એ નોંધ લે ખરો, પણ આ સુવર્ણ છે એ વસ્તુ ક્યારે પણ એની દ્રષ્ટિભાર જતી નથી. સોનું કહે છે કે હું ક્યારે પણ એનાથી અલગ, હું ક્યારે એની દ્રષ્ટિભાર જતું નથી. તો ભગવાન કે ક્યારે દ્રષ્ટિભાર જતો નથી એટલે કે કશી વસ્તુ એનામાં આ વાસુદેવ પણ એને વિચલિત કરતી નથી. ટૂંકમાં ગમે તે હોય આ વાસુદેવ છે એ દ્રષ્ટિમાં નિષ્ઠ છે. તસ્યાહમ ન પ્રણશ્યામી, સચે મેં એને પ્રણશ્યતી, અને ક્યારે એ મારી દ્રષ્ટિ બહાર જતો નથી, એ ક્યારે મારા અનુગ્રહથી વંચિત રહેતો નથી. ભગવાન અનુગ્રહ તો બધા માટે છે, ભગવાન કી પક્ષપાત કરતો નથી. પરંતુ એ ભજન થી તો માં ભક્ત્યા મય તે શું ચાપ્યમ, જે લોકો ભક્તિપૂર્વક મારું ભજન કરે છે એ સદા મારામાં છે, હું સદા એમનામાં છું. એટલે આને ભક્ત કહો, આ ભગવાન નો ભક્ત. આની ભક્તિ કેવી છે, ક્યારે ભગવાન એની દ્રષ્ટિ ગોચર ન હોય એમ ના બને, સદા દ્રષ્ટિ ગોચર, સદા અનુભવ નો વિષય છે. દ્રષ્ટિ એટલે અનુભવ નો વિષય છે. એને ક્યારે લાગતું નથી કે હું ભગવાન કરતા જુદો હોઉં કે ભગવાન મારા કરતા જુદો હોય, એ જુદા નો અનુભવ એને ક્યારે થતો જ નથી. એટલે ભગવાન મને છોડીને ચાલી ગયો એને ક્યારે થાય જ નહીં, કે હું ભગવાન વિમુખ થઈ ગયો એવું પણ ના થાય. આ બધું પ્રાર્થના કરવી પડે. સર્વમ બ્રહ્મ ઉપનિષદમ માહમ બ્રહ્મ નિરાકુર્યામ મામા બ્રહ્મ નિરાકરોત. સર્વમ બ્રહ્મ ઉપનિષદમ, આ બધું જ ઉપનિષદ જેને જેનું પ્રતિપાદન કરે એ બ્રહ્મ જ સર્વ છે. માહમ બ્રહ્મ નિરાકુર્યામ, ભગવાન કૃપા કરો કે હું ક્યારે બ્રહ્મને પરમાત્માનું નિરાકરણ તિરસ્કાર ન કરું. એટલે ક્યારે પણ આ પરમાત્મા છે એ દ્રષ્ટિથી હું ક્યારે પણ વિચલિત ન થાઉં. મામા બ્રહ્મ નિરાકરો, ક્યારે બ્રહ્મ કે પરમાત્મા મારું નિરાકરણ ના કરે, ટૂંકમાં મારો તિરસ્કાર ના કરે. ક્યારે એટલે કે ક્યારે ભગવાન મારી દ્રષ્ટિથી દૂર ના થાય, ક્યારે હું ભગવાન દ્રષ્ટિ દૂર ના થાય, આપણી પ્રાર્થના છે. પછી હકીકત છે ભગવાન જ છે, એ મારો આત્મા જ છે. આત્મા ક્યારે દ્રષ્ટિથી દૂર થાય જ નહીં ને. હા, એ ભગવાન જુદો હોત ને તો દ્રષ્ટિગોચર ના, દ્રષ્ટિમાં ક્યાં છે, જ્યાં સુધી જોતો હોઉં ત્યાં સુધી વિચારતો હોઉં ત્યાં સુધી, પણ આત્મા છે એ વાસુદેવ જ મારો આત્મા છે. ટૂંકમાં આ ભગવાન કહી રહ્યા છે કે આ યોગી કે જ્ઞાની મને આત્મરૂપે જાણે છે, એવાને કારણે આત્મા સ્વયં પ્રકાશ છે, એ ક્યારે ઊંઘતો નથી, ક્યારે પણ એ સદા મારા અનુભવનો વિષય છે. અને એ જ વાસુદેવ છે, એ પ્રકારનું જ્ઞાન જાણે છે ત્યારે ક્યારે પણ હું અને વાસુદેવમાં કોઈ પ્રકારનો ભેદ પડતો નથી. વળી પાછું ત્રીજા શ્લોકમાં કહે છે એ જ વસ્તુ કહે છે અને એનું ફળ કહે છે. 31મા શ્લોકમાં કહે છે સર્વભૂતસ્થિતયો માં ભજત્યેકત્વમાસ્થિતઃ સર્વથા વર્તમાનોપિ સ યોગી મયિ વર્તતે. સર્વભૂત સ્થિતમ, સર્વભૂતમાં પ્રાણી માત્રમાં સર્વનામ રૂપમાં રહેલો હું. અસ્થિભાતિ પ્રિય સચ્ચિદાનંદ એકત્વમ આસ્થિત. આ એકત્વમાં એ સચ્ચિદાનંદમાં જ્ઞાન નિષ્ઠ થયેલો આ ભક્ત કે યોગી, એને ભક્ત કહો, એને જ્ઞાની કહો, એને યોગી કહો, આ બધું એક જ છે. પણ વર્ણન સરખું જ થઈ જાય છે. ભજતી એકત્વમાં સ્થિત, યોમાં ભજતી જે મારી ભક્તિ કરે છે. આ જ્ઞાન કહો, ભજન કહો, યોગ કહો, એક જ છે. ટૂંકમાં ભક્ત જે પ્રાપ્ત કરે એ યોગી પ્રાપ્ત કરે, જ્ઞાની પ્રાપ્ત કરે. એટલે ભગવાન આ બધા શબ્દો જુદા સ્થળે જુદા શબ્દોનો પ્રયોગ કરતા હોય છે. ભક્તનું વર્ણન સાંભળીએ આપણે વાંચીએ કે સાંભળીએ તો પણ એક જ પ્રકારનું લાગે,
स्थित प्रज्ञ कहो, ज्ञानी कहो, अनुवरण के भक्त अनुवरण के पशी गुणातीत अनुवरण कहो, क्या योगी अनुवरण, क्या फेर नहीं लगता। क्योंकि एक न एक शब्दों नो प्रयोग है, भगवान के शब्दों आवर्तन है। सम दुख सुतम धीरम यो मृतत्व है कल्प, सम दुख सुखम धीरम, सम दुख सुख स्वस्थ समलोष्टात्म कांचन तुल्य प्रिया प्रियोदीर तुल्य निंदात्म संस्तुति मानापमान तुल्य तुल्यो मित्रारी पक्षयो। हमणा बोले उतने चौदह अध्याय बोले छे, भक्तनु पण एवुं ज कहे, यो न हृष्टि न द्वेष्टि न शोचति न कांक्षति शुभाशुभ परित्यागी यो मद भक्तस्य मे प्रियः समशत्रोज मित्रे समान वगैरह वगैरह। चलो एटले आ समह भक्त कहो के पछी गुणातीत कहो के ज्ञानी कहो के योगी कहो, सर्वत्र समदर्शन है। तो आ प्रकार एटले कहेवानो भाव है कि भगवान भजत यो भजति माम, जे मारू भजन करे छे जे मारो भक्त छे, एकत एकत्वमा स्थित है, एकत्व अद्वितीयता में जो अस्तित्व है अर्थात ज्ञान में जो निष्ठ है, दृष्टि में जो निष्ठ है, यो माम भजति जो मारो भजन करे छे, सर्वभूत स्थितम यो माम भजति, अब प्राणी मात्र में सर्वत्र रहेला मारो जो भजन करे छे, सेवन करे छे, मारू दर्शन करे छे, यो माम एव सम्मूढ़ है जानादि पुरुषोत्तम स सर्वित भजति माम सर्वभावेन भारत। पंद्रह अध्याय ज्ञान योग अध्याय में कहते हैं कि सर्व भावे न माम भजति, आम भजन संपूर्ण समर्पित थो, संपूर्ण शरणागत थो, आ ज्ञानी के भक्त संपूर्ण समर्पित थे गो, शरणागत थे गो, कारण के अबे हूँ पण जाम रहो नथी, अर्थात ईश्वर सदन अद्वैत है, ये भक्ति ने पराकाष्ठा को कि ज्ञान ने पराकाष्ठा कि योग ने पराकाष्ठा, सर्वभूत स्थितम यो मा भजति एकत्वम आस्थित है, एकत्वम निश्चय थयेलो प्राणी मात्र में हेला जे मारू भजन करे छे, मारू दर्शन करे छे, ऐक्यता भजन करे छे। ए भजन नो अर्थ दर्शन एटले के ज्ञान, ए जीवन मुक्त माने भगवान कहे छे के जीवन मुक्त छे। आ जीवन मुक्त नो वर्णन भगवान जुदी रीते करता होय छे, पण अहीं एक रीते करे छे, सर्वथा वर्तमानोपि सयोगी मई वर्तते, आयोगी जीवन मुक्त है, सर्वथा वर्तमानोपि एक गमे जे प्रकारनु वर्तन करतो होय, भगवान वोड़ लाइसेंस आपी दीधो, एक गमे तो वर्तन करतो होय, सयोगी मई वर्तते, अच्छा योगी मारामा वर्तते, मारामा निष्ठ छे, कह रहे मार अलग ना थी, कारण के अनुभव है कि बाहर नो आचरण गमे तेव हो, जो कि कोई योगी नु के ज्ञानी नु के भक्त नु आचरण गमे तेव हो आप अपेक्षा रखता नहीं, आचरण व्यवस्थित हो सामान्य भी गमे तेव हो, कारण के साधक अवस्था में समा दमा शांत दान शांतो दांत उपरतः जन्म शांति दांति समादम उपरती तितिक्षा, आ बदा सद्गुण जन्म छे, ए ज्ञानी थया पछी दुर्गुणी मिली जाय एवी के आपणे अपेक्षा राखता नथी, के स्वच्छंद बनी गयो, आ तो भगवान मात्र ज्ञानी स्तुति करवा गया के स्वच्छंद होय तोय पण ना होय तो होय तोय पण सर्वथा वर्तमान होय, घनी वार वर्णन आवत हो याज्ञवल के संन्यासी है ये प्रकार एमन वर्तन है, आ जनक राजा है तो गृह कर्मयोगी है, गृहस्थ है कर्मानिष्ठ एवं वर्तन है, आ दत्तात्रेय अवधूत है वर्तन गमे तो हो कदाच निषेधात्मक वर्तन हो, आ जनक राजा हमेशा शास्त्री आज्ञा प्रमाण वर्तता हो, याज्ञवल्क्य होय आज्ञा वाज्ञा थी मुक्त थी गया, अने दत्तात्रेय आज्ञा विरुद्ध वर्तता है वो अपने लागे सर्वथा वर्तमान, टूंक में एनु बहार नु वर्तन गमे तो होता पण
क्यों भाई कहना वर्तन ने कारण एनी निष्ठा में कोई आँच आवती नहीं एटले के एनी निष्ठा जे छे तो जळवाई रहे छे एनु वर्तन प्रारब्ध प्रमाण होय ए बधुं वर्तन करतो नथी। आ ज्ञानी पुरुष से ज्ञान निष्ठ से जीवन मुक्त ए वर्तन करतो नथी एनु वर्तन थतुं होय छे एना कर्तृत्व बुद्धि होय के हूँ आम करी रह्यो छुं तो जरूर आपणे दोष आपी शकीए के आम केम करी नैव किंचित करो मेति युक्तो मन्येत तत्ववित्। भगवान पांचवा अध्याय में कहो आ ज्ञानी पुरुष तो कहते योगी के हूँ तो कई करते हो जाना शू करो छो बधु तो चाली रहो इंद्रियाणी इंद्रिया से शुभ वर्तन ये बोलते हो चालते हो खाते हो पीते हो आ बधो व्यवहार करते हो अंतर शू कही हूं तो कई करते ज नहीं तो कोण करे आ बधु इंद्रियाणी इंद्रियार्थे शु वर्तन्ते अमर इंद्रियो छे ए जगतना पदार्थ साथे बस वर्ती रही छे व्यवहार करी रही छे हूँ तो कशु करतो नथी। प्रकृति हे क्रियमाणी गुण कर्माणी सर्वशा भगवान आगे कहू जतु के बद्दो व्यवहार जे थाय कर्म थाय छे तो प्रकृति ने थाय छे चैतन्य सन्निधि में सर्व कर्म थाय छे ये तो वाघ इंद्रिय में अहम भाव करनु मैं वक्ता जाहिर करू के चक्षु में अहम भाव करनु दृष्टा से हम कहू आ श्रोत में श्रोता जो आ प्रकार नो वहम के भ्रम धराव दो ये जुदी बात छे वो मारी जात ने वक्ता कहू जो अत्यार तेरे पर खरे कर तो हूं एटला आत्मा बोलतो नथी। कोण बोले आ वाघ इंद्रिय बोले छे भले तमे तमारी श्रोता एम जाहिर करो बस खरेखर आत्मा सांभळतो नथी एनी हाजरी में आ श्रवण नु कर्म थई रह्यु छे एनी हाजरी में वक्तव्य थई रह्यु छे आ बधुं थई रह्यु छे ये तो ज्ञानी ने अज्ञानी बधा माटे समान ज छे पण अज्ञानी ने फेर एटलो छे अज्ञानी माटे के हूँ करी रह्यो छुं अहंकार विमूढात्मा करता अमित मन्यते अहंकार उपाधि अहम भाव ने कारण जेनो आ चित्त विमूढ थई गयो छे ए जाहिर करे हूँ करू छू हूँ करू हूँ करू एज अज्ञानता शकट नो भार जेम श्वान ताणे आम शकट नो भार तो बड़ा ताणी रहे छे जो कूतरू नीचे चाले के हूँ ताणू छू तीव्रता बधु कर्म तो प्रकृति करी रही छे अज्ञानी मानस के हूँ करी रह्यो छे एम करीने बीजा बधो बोझ पोताना माथा पर राखी ने केटलो दुखी थाय छे। पर ज्ञानी पुरुष जाने छे तत्वित्त महाबाहो गुणकर्म विभाग गुणा गुणेषु वर्तन्ते इति मत्वान सज्जते जे तत्वज्ञानी जे जुए छे गुणा गुणेषु वर्तन्ते आ गुण नो आ एक पैकेट एक पिंड आ गुण ना बीजा पिंड साथ व्यवहार करी रह्यो छे मारी हाजरी में मारी संधि में उपद्रष्टान मनता हूँ कह उपद्रष्टा मात्र दृष्टा छे अनुमंता हूँ कोई प्रकार की खलल पहुंचाड़ता नहीं आ उपाधि जे प्रकार वर्ते एनु संचालन देर रीते थाय ए तो भले थतुं हूँ संचालन करनारो नथी एनु संचालन तो आ प्रकृति करी रही छे। टूंकमां ज्ञानी पुरुष एनो उपाधि ने वर्तमान कोई खलल पहुंचाड़तो नथी एनो कर्तृत्व ज नथी ए आपणे करतो देखाय सर्वथा वर्तमानोपि कर्मण्य भी प्रवृत्तो भी नैव किंचित करोति स आपने एम लगे कि कर्म के प्रवृत्त है दृष्टि कहू कर्म करते हो अपने एम लगे ने कि पेलो भीख मांगी रहो है दृष्टि कशु नहीं करते भीख मांगी रहो को पेलो अभिनेता भीख मांगी रहो है ये मांगवा छता नहीं मांगते खरु कने हाथ लंबा पेलो गीत गाय आंखों आंसू पड़ा बधु करवा छता नहीं करते એનો અહમ ભાવ નથી આ વેશમાં કોઈ અહમ ભાવ ન હોવાને કારણે આ વેશ અને એની વચ્ચે અંતર જળવાઈ રહે છે કે હું તો આ વેશ પહેરનાર છું એ તેથી પોતાની ઓળખાણથી હંમેશા સભાન હોવાને કારણે બધું જ કર્મ કરે બધા પ્રકારનો અભિનય કરે અને આપણા કરતા ઘણો આ સામાન્ય ભિખારી કરતા ઘણો સરસ અભિનય કરે અને છતાં પણ એનામાં સભા હું કોણ છું એની સભાનતા જળવાઈ રહે છે ભિખારી એટલે કે વેશ અને પોતાના વચ્ચે પેલું જ્ઞાન નું અંતર જળવાઈ રહે છે અંતે રીતે જ્ઞાની પુરુષનો અંતર જળવાઈ રહેતો હોય છે કે ઉપાધિ છે હું તો ઉપાધિ નો દ્રષ્ટા છું
અવભાસ કછું, મારી સંનિધિમાં ઉપાધિ સર્વ કરી રહી છે. નૈવ કિંચિત કરો, હું કઈ કરતો નથી, હું કર્તૃત્વ નથી, ભોક્તૃત્વ નથી. એટલે ભગવાન ભલે ને કે સર્વથા વર્તન, ગમે તો વર્તન કરતો હોય, પણ એ તો બહારની દ્રષ્ટિએ, લોક દ્રષ્ટિયા, એની પોતાની દ્રષ્ટિએ કે વર્તન નથી કરતો હોત તો તો આપણે એને જન્મ પૂરો જ પડ્યો હોત કે નરકમાં લઈ જાય. જન્મમાં ભલે ને પૂરો એની ચિંતા નથી, પણ નરકમાં લઈ જાય જો એ કરતો હોત તો. જ્ઞાની હોય કે ગમે તે હોય, એ ખરેખર કર્તૃત્વ બુદ્ધિ દુર્વર્તન કરે તો એને પાપ લાગે જ. જે કર્તૃત્વ છે ત્યાં પાપ પુણ્ય ખરા જ, ત્યાં ધર્મ અધર્મ ખરા જ. પછી જાહેર કરો કે ના કરો, પણ એ તો એને લેપાયમાન થયો જ. પણ ભગવાન વિશ્વાસપૂર્વક કહે છે, આમ ઘોષણા કરે છે, એ ગમે તે વર્તન કરે તો એ પણ એ મારામાં જ રહેલો છે. ટૂંકમાં એ અલગ નહીં, ટૂંકમાં એ પોતાના જ્ઞાનમાં નિષ્ઠ છે, એનામાં કર્તૃત્વ બુદ્ધિ જ નથી. ભગવાનને ખાતરી છે કે મારો ભક્ત આવો જ હોય. સર્વભૂત સ્થિતમ માયો માં ભજતે એકત્વમાં સ્થિત, આ એકત્વમાં નિષ્ઠ થઈને મારું ભજન કરનાર છે. અજ્ઞાન રૂપી ભજન કહો, દ્રષ્ટિ રૂપી ભજન કહો, યજ્ઞ કહો, સર્વથા. આમ જ્ઞાનની સ્તુતિ ભગવાને કરી. ટૂંકમાં કોઈ જ્ઞાની હોય એને ગમે તે પ્રકારે વર્તવાનું આ લાયસન્સ કે પરવાનું નથી. એટલે આપણે ક્યારે વહેમમાં રહેવું નહીં કે જ્ઞાની છું એટલે ગમે તેમ વર્તવાનું અને પરવાનું, એવું કાળે વહેમ રાખવો નહીં આપણે, ના રાખવો. તો સાથે સાથે બે મહાત્માઓને એમના વર્તનથી આપણે મૂલવવા પણ નહીં, એવું પણ ખરું. શંકાનો લાભ આપો, આપણે એવો વાદ કરવો જ નહીં. આપણે તો આનો વાદ કરવો, આપણે કોઈના વર્તનનો વાદ ના કરવો. કોઈ કામ કર્યું માટે બહુ બરોબર છે એ જરાય બરોબર નથી, આપણા આપણા મૂલ્યમાં નિષ્ઠ જ હોવું. પરંતુ એક સમય એવો આવે જયારે આ બધા જ માંથી મનુષ્ય મુક્ત થઈ જાય, અને તેથી મારે અમુક વર્તન કરવું જ જોઈએ એ પ્રકારના કર્તવ્યમાંથી મુક્ત થઈ ગયો, એનો કહેવાનો ભાવ અર્થ એ છે. ખરેખર તો ઈશ્વર ભજત એકત્વ માં સ્થિત, ઈશ્વર નિષ્ઠ હોવાને કારણે એ ક્યારે પણ કોઈ ખરાબ વર્તન કરી ના શકે, એ તો સ્વભાવ સહજતાથી સારું વર્તન જ કરે. ભગવાન કેવું વર્તન કરતો હોય છે, હંમેશા ભગવાનના વર્તન ન્યાય છે. ભલે આપણને અન્યાય દેખાતો, એટલે ભગવાન કહે છે કદાચ તમને અન્યાય દેખાતો, પણ એ તો ન્યાયમાં જ નિષ્ઠ છે, ઈશ્વર ન્યાયમાં જ નિષ્ઠ હોય. ના ના સ્વામી જેવું હોય આ તો ચાલે, જો આ પેલો આવું કરે છે તો એને આવું મળ્યું પેલા, એ તો આપણને એવું લાગે બધું આપણે આપણા અલ્પ જ્ઞાનને કારણે. તેમ ઈશ્વર હંમેશા ન્યાયમાં નિષ્ઠ હોય, ઈશ્વર હંમેશા સત્કર્મમાં નિષ્ઠ હોય, ધર્મમાં નિષ્ઠ હોય. તેવી રીતે આ જ્ઞાની પુરુષ પણ ધર્મમાં જ નિષ્ઠ હોય. પરંતુ આપણે જેને ધર્મ કહીએ, આપણી સંકુચિત દ્રષ્ટિમાં આપણે ધર્મ અધર્મ કહીએ, એને વિશાળ દ્રષ્ટિમાં એ કદાચ બીજું કઈ, એને ધર્મ અધર્મ વ્યાખ્યા જુદી હોય શકે, કઈ દ્રષ્ટિ જુદી છે, અને તેથી કદાચ આપણા ધર્મ અધર્મ વ્યાખ્યા ત્યાં ન લાગુ પડે એવું બનતું હોય. એટલે ભગવાન કહે છે સર્વથા તારી દ્રષ્ટિમાં ગમે તો એ તો હંમેશા ધર્મમાં નિષ્ઠ છે. સયોગી મય વર્તતે, આ પ્રકારે આ યોગીનું એટલે જ્ઞાનનું ભગવાન જ્ઞાની સ્તુતિ કરી. આગળ કહે છે 18મા અધ્યાયમાં, હત્વાપી સૈમાન લોકાન ન હંતિને નિબધ્યતે, આ બધાની હત્યા કરવા છતાં પણ એ હત્યા કરતો પણ નહીં અને બંધાવતો પણ નથી. હત્યા કરીને કોઈ હત્યા ના કરવો બને જ નહીં. હત્યા કરવા છતાં, આપણી દ્રષ્ટિ હત્યા કરવા છતાં, એની દ્રષ્ટિ હત્યા નથી કરતો માટે બંધાતો નથી. હવે આપણે આવા કેમ બનવું? હવે ભગવાને બહુ સુંદર શ્લોક આપણને કહે છે, પરમ યોગી કેમ બનવું? તો 32મા શ્લોકમાં કહે છે, આત્મોપમ્યેન સર્વત્ર સમં પશ્યતિ અર્જુન
सुखं वा यदि वा दुःखं सयोगी परमो मतः। चालो हवे भगवान कैसे समाधि वधामी लगाव्या वगर तो परम योगी बनी शको छो। आटलू ज करवानी जरूर, बहु सरल नियम आपे भगवान। आत्मोपम्येन सर्वत्र समं पश्यति योर्जुन। अब वर्तन आ जीवन ने वास्तविक अनुरूप बनाव। चलो योग ने बीजी व्याख्या आप शक्य। अब वर्तन केव हो जाइए, जीवन की वास्तविकता है एने अनुरूप आप वर्तन हो, अपना स्वभाव ने अनुरूप आप वर्तन हो, आत्मा स्वभाव है ये प्रकार वर्तव जो इतना मैं अपना मूल्य अहिंसा मूल्य केम आप सत्य केम के आत्मा सत्य स्वरूप है, आत्मा क्यारे हिंसा करते नहीं, अहिंसा आप मूल्य बनू एम करता करता एक दड़ा पर आत्मनिष्ठ बनी जाइए। कोई समाधि लगा वगर એટલે કોઈ પ્રયત્ન કર્યા વગર, સમાધિ લગાવ્યા એટલે એવો પ્રયત્ન કર્યા વગર, ભગવાન કહે છે સુખમ વાય દિવા દુઃખમ, સુખ અને દુઃખના સવાનો અર્થ ચ થાય, સુખ અને દુઃખના, સુખ અને દુઃખના વિષયમાં આત્મોપમ્યેન સર્વત્ર સમમ પશ્યતિ। સુખ અને દુઃખના વિષયમાં જે ધોરણ આપણે પોતાને માટે લગાવીએ છે એ જ ધોરણથી બીજાને માપીએ, બસ આટલું છે। સુખ અને દુઃખના વિષયમાં જે ધોરણ હું મને લાગુ પાડું છું એ જ ધોરણ બીજાને લાગુ પાડું, આટલા શબ્દો યાદ રાખજો। સુખ અને દુઃખના વિષયમાં જે ધોરણ હું મને લાગુ પાડું છું એ જ ધોરણ બીજાને લાગુ પાડું। તો ચાલો ભાઈ, સુખના વિષયમાં હું મારે મારા માટે મને કયું ધોરણ લાગુ પાડું છું, સુખના વિષયમાં મારે મારું ધોરણ કયું છે, હું હંમેશા મારી જાતને સુખી કરવા ઈચ્છું, ખરું કે નહીં, આટલું ધોરણ છે ને આપણું। સુખના વિષયમાં આપણું ધોરણ કેવું છે, હું હંમેશા મારી જાતને સુખી કરવા ઈચ્છું। દુઃખના વિષયમાં શું ધોરણ છે, હું ક્યારે પણ મારી જાતને દુઃખી કરવા ન ઈચ્છું, એટલે હું ક્યારે એવું ના કરું કે હું દુઃખી થઉં, આપણે ક્યારે આપણા દુઃખ ના ઈચ્છીએ, આપણે હંમેશા આપણા સુખી જ છે, આ તો ખરું ને, સીધી સાદી વસ્તુ છે ને, આ તો કઈ પૂછવા જેવું પડે એમ નથી, આ વસ્તુ માટે આપણે કોઈએ શિક્ષણ આપવાની જરૂર નથી, પીએચડી થવાની જરૂર નથી, કશું ભણવાની જરૂર નથી, આટલું જાણવા માટે કે હંમેશા હું સુખી થવા ઈચ્છું અને ક્યારે દુઃખી થવા ન ઈચ્છું, આ તો આપણે જન્મજાત સમજ લઈને કે જન્મજાત સભાનતા લઈને આવ્યા છે, આટલું સારું છે, આ ના હોત તો બહુ તકલીફ થઈ જાત, ક્યારેક મને દુઃખ ગમે ને ક્યારેક સુખ ગમે એવું હોત તો ભાઈ મુશ્કેલી થઈ જાય, પણ એવું નથી હોતું, કોઈ સંજોગોમાં ક્યારેક મારે મને દુઃખ ઈચ્છું જ નહીં, હું ક્યારે એવું ના કરું જે મારા દુઃખનું કારણ બને, એવું થઈ જાય જુદી વાત છે, શેનાથી દુઃખ જન્મે છે ન સમજવાના કારણે એવું કરી બેસું જેથી મને જ્યાં સુખની અપેક્ષા આવી તો દુઃખ જન્મ્યું, એ જાણે કે મારા જ્ઞાન કે સમજના અભાવને કારણે થતો હોય, મારો ઈરાદો કેવો છે, ઈરાદો બહુ સ્પષ્ટ છે, હું ગમે તે કરું એ દ્વારા હું ક્યારે મારી જાતને દુઃખી કરવા નહીં ઈચ્છું, અને જે કંઈ કરું એ દ્વારા મારી જાતને સુખી કરવા જ ઈચ્છું, સુખી કરવા ઈચ્છું છું, દુઃખી થવું છે જુદી વાત છે, સુખી કરવા માટે મેં કશું કર્યું, માણસ સુખી કરવા માટે માણસ લગ્ન કરે છે, એના માટે દુઃખી થવા માટે કોઈ ના કરે, સુખી થવા માટે અને થાય છે ખરા, પણ શક્ય છે કે એ જે કર્યું એ મને દુઃખનું કારણ બની જાય કદાચ, બને બને છે નથી કહેવા માંગતો, બની શકે ગમે તે વસ્તુ, પ્રયોજન શેના માટે આવે, સુખી થવા માટે આવે, પણ ખબર છે કઈ કઈ ખબર એવું સાંભળવા મળે અહીંયા આગળ કે આપણે ત્રાસી છીએ કે આ બધા એવું બને કદાચ, કાંઈક એવું લાગે આપણે આ પ્રવચન આ સ્વામીજી મને મને ઉદ્દેશ્યને જ કહી રહ્યા છે,
આ મને સંભળાવી રહ્યા છે એવું લાગે આપણને, શક્ય? અમે એને માટે નથી આવતા સ્વામીજી, આવું સંભળાવવા આવીએ છીએ. મને સંભળાવ્યું, કોઈ બીજું કોઈ મળતું નથી. સ્વામીજીને ખબર પણ ના હોય કે આપણા આ શ્રોતાગણમાં વ્યક્તિ છે કે નહીં, એ પણ ખબર ના હોય. બસ કોઈને એવું લાગે, બિચારો સુખી થવા આવ્યો, દુઃખી થઈને ગયો, એવું બની શકે. ટૂંકમાં પરિણામ શું હોય, પણ મારો ઈરાદો શું છે, મારી ભાવના શું છે, મારી વૃત્તિ શું છે, હું હંમેશા દરેક દરેક સંજોગોમાં, દરેક દરેક કર્મ દ્વારા, દરેક દરેક વ્યવહાર દ્વારા મારી જાતને સુખી કરવા ઈચ્છું. દરેક વ્યવહારની પાસે આ તો આપણે ઈરાદો ખરો જ ને, પ્રયોજન ખરો જ. દરેક વ્યવહાર દ્વારા હું દુઃખી થવા ના ઈચ્છું અને સુખી થવા ઈચ્છું, એટલે હું ક્યારેય મારા વિશે દુઃખ ના ઈચ્છું, હંમેશા સુખ ઈચ્છું. બસ આ મારું ધોરણ મારા વિશેનો, આ ધોરણ બીજા માણસ બીજાને લાગુ પાડવું. કેમ લાગુ પડે? કારણ કે હકીકત એ કે જે આત્મા હું છું એ જ આત્મા એ છે. અત્યારે મને ખબર હોય કે ના હોય, આપણને જે મૂલ્યો આપવામાં આવે છે એની પાસે આ સત્ય રહેલું છે કે આત્મા એક અદ્વિતીય છે. એ સત્ય પર બધા મૂલ્યો રચાયેલા છે. આ અહિંસાનું મૂલ્ય આપણને આપે છે ભગવાન અહીંયા. આ મૂલ્ય અહિંસાનું મૂલ્ય છે. સ્વામી મહારાજ કે આઈ વોન્ટ ટુ બી હેપી, આઈ વોન્ટ ટુ લીવ એન્ડ લીવ હેપીલી. માય નેબર વોન્ટ્સ ટુ લીવ એન્ડ લીવ હેપીલી. મારે જીવવું છે અને સુખેથી જીવવું છે. મારા પડોશીને જીવવું છે અને સુખેથી જીવવું છે. આટલું આપણે જાણીએ છીએ. બસ ભગવાન આપણે સભાનતા આપીને મોકલા છે કે જે પ્રકારના વર્તનની અપેક્ષા હું બીજા પાસે રાખું છું, એવું જ વર્તનની અપેક્ષા બીજા મારી પાસે રાખે છે, આ હું જાણું છું. જેમ બીજા જૂઠું બોલે મને છેતરે એમ ના ઈચ્છું, તેમ બીજો પણ ઈચ્છે કે મને છેતરું નહીં, જૂઠું ના બોલો. જેમ બીજો મારો અપમાન કરે ક્યારે અમને ઈચ્છું, તો હું જાણું છું કે બીજો પણ ઈચ્છે કે હું એનું ક્યારે અપમાન ના કરું. બીજા મને સુખ આપવું છે, ક્ષમા કરવી જોઈએ, એવું જેમ ઈચ્છું, તો હું જાણું છું કે બીજો પણ આ પ્રકારની ઈચ્છા મારી પાસે રાખે છે. આવી સભાનતા લઈને મોકલાય છે સ્વામીને કે મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ થઈ જાત. આવી સભાનતા વગર જ આ મનુષ્ય દેહ આપ્યો તો અહીંયા ખલાસ થઈ ગયો હોત, વિશ્વયુદ્ધની જરૂર જ ના પડે. જંગલમાં થાય એવું જ થઈ જવું હોત. જંગલમાં આ પ્રકારના પ્રાણીઓ આ પ્રકારની સભાનતા નથી, અડધી સભાનતા છે. મનુષ્ય સિવાયના બીજા જ પ્રાણીઓ છે ને જીવ જંતુઓમાં આટલી સભાનતા કરે કે બીજાએ મને શું ના કરવું એ સભાનતા કરી, પણ મારે એવું ના કરો એવી સભાનતા નથી. આજે સમજવા જેવું છે. આપણને બંને પ્રકારની સભાનતા છે કે જે જે વસ્તુ બીજાએ મને ના કરવી જોઈએ એ મારે બીજાને ના કરવી જોઈએ એવી અપેક્ષા મારી પાસે છે. હું જેવી રીતે બીજી વ્યક્તિ પર અપેક્ષા રાખું કે એને મને દુઃખી ના કરવો જોઈએ, તેમ હું જાણું છું કે બીજી વ્યક્તિ મારી પાસે એવી અપેક્ષા રાખે કે મારે એને દુઃખી ના કરવી જોઈએ. હું જેવી રીતે અન્ય પાસે અપેક્ષા રાખું કે એને સુખી કરવો જોઈએ, તેવી રીતે અન્ય પણ મારી એવી અપેક્ષા રાખે કે મારે એ વ્યક્તિને સુખી કરવી જોઈએ. આ પ્રકારની સભાનતા લઈને જન્મ એટલા જ માટે આપણે એવું કશુંક થઈ જાય કે આપણા વર્તનથી કોઈ દુઃખી થઈ જાય, એવા શબ્દો બોલાઈ જાય કે બીજાની લાગણી દુભાય, તો આપણને પશ્ચાતાપ થતો હોય છે, દુઃખ થતો હોય છે, અપરાધની લાગણી જન્મ, ગિલ્ટ ફિલિંગ જન્મતી હોય છે. ગિલ્ટ એટલે અપરાધની લાગણી, અરે રે મેં આવું કેમ કર્યું, આવું નહોતું કરવું જોઈએ. પણ બિલાડીને કોઈ એવું થાય? બિલાડી ઉંદર પર તરાપ મારે, આરામથી એનો નાસ્તો પૂરો કરે, આમ જીભ ચાટતી ચાટતી બહાર નીકળે, એમ લાગે મેં કે ખરાબ કર્યું, જરાય પણ નહીં. તો બિલાડી બિચારી મરી જ ગઈ હોત, સ્ટ્રેસમાં રહી રહીને ખલાસ જ થઈ ગયો હોત. એમને કોઈ સાયકિયાટ્રિસ્ટ નહીં, કઈ જરૂર નહીં, સ્ટ્રેસ જ નથી. 10 ઉંદર 100 ચૂહા માર કે બિલી હજ કરીને કો ચાલી, એને વાંધો નથી. એમાં ખોટું કરવા લાગે જ નહીં, એવી સભાનતા જ નથી કે આ ખોટું છે. પેલો કરે એ ખોટું છે, એને એમ ના કરવું જોઈએ. એટલે કૂતરું પાછળ પડે તો બિલાડી ભાગી જાય કે કૂતરા એમ ના કરવું જોઈએ, એની સભાનતા ના હોય. પણ મારે આમ ના કરવું એવી સભાનતા એમને આપી નથી, એટલે એ લોકોને કોઈ સ્ટ્રેસ જ નથી, એટલે નિત્ય મુક્ત છે. એને ગિલ્ટ પણ નથી, હર્ટ પણ નથી. જ્યારે આપણને ગિલ્ટ અને હર્ટ
किम हम साधना करवम किम हम पापम करवम इति। अरे रे तुनु पुण्य कर्म में क्या ना करू, तुनु मानस हो क्या मैंने ना पियो, क्या मदद ना करे, तुनु पाप कर्म में क्या करो, क्या हो बोलो, क्या मान वर्त्यो। वो अपन ने था है बिलाड़ी कूतरा कोई मानस सिवा बीजा कोई ने था नहीं, भगवान ए प्रकार की समानता मुकी ज नहीं, एटला माटे है एनु आ जगत चाले से बाकी चाले वाले नहीं, ये तो दरेक नु पछे संभाल लेवी पड़े। अभी समान तो मुको ने एटे पछे मुश्किल था, भगवान जवाबदारी लेवी पड़े, तो एने शास्त्र आपो, एने गुरु आपो, एने मार्गदर्शन आपो, आ बधु करो तो क्या एनो पत्तो लगे भगवान, एटले भगवान बधाने छूटा बधाने मैं आवी रीते व्यवस्था करी दी, एटले तेथी एनो एमने में गाडू चाले, भगवान कशु कर्या वगर चाले, दरेक जन बीजानो संहार कर्या करे अने पोते बीजानो संहार पण एटले एनु बधु गाडू बरोबर चाले, एटले इकोलॉजिकल एटले तो पर्यावरण में कोई प्रकार की विषमता आवे ज नहीं। आ एक मणस एव है जो विषमता लाई सके, आ प्रकार की समानता होवा छता पण केम आपणे दुर्वर्तन थई जतुं हशे। हूँ जाणू छू कि मारे जुठ्ठो ना बोलवू जोईए, बोलया पछी हूँ पछतावो पण छू, मने एवी लागणी थाय छे अने बोलाई जाय छे, जुठ्ठू बोलतो नहीं बोलाई जाय छे। कोई मने जुठ्ठू ना बोले बोलाई जाय, कोई क्रोध ना करे क्रोध थई जाय, कोई चोरी ना करे चोरी थई जाय। शू स्वामी बात करो छो, आ चोरी चोरी थई जाय, आ बधुं विचार करीने करे छो, आ कई चोर मफाय एमने, पर छतां थई जाय, कोई करावे छे एनी पासे। अथ केन प्रयुक्तम पापम चरति पुरुष अनिच्छन्न विवार्षणय, भगवान हे वार्षणय कोई में पाप करो इच्छे ज नहीं, अन छता एने कई वस्तु छे जेने पाप करवा माटे एने लाचार बनावे छे। आ माणस जयारे पाप करे तो लाचार रीते करे, क्यारे पण पोतानी खुशी थी तो करे ज नहीं, खुशीओ तो माणस क्यारे पाप करे ज नहीं, खुशीओ तो क्यारे दुर्वर्तन करे ज नहीं। माणस पाप करे कि मुझे भंग करे समझ के दुखी छे, कशु दुखी नहीं, आ तो हिटमैन छे, जो तो खरा एने 25 लाख रूपया मळवाना छे, आ करवाना, ए कई दुखी नहीं, उषा पर पाछा कोल्ड ब्लडेड मर्डर ने कई थतुं नहीं, अंदर दुखी नहीं, दुखी थवाने कारण कशु थतुं नहीं। तो विचार करो कि आपने स्वामी जी केटला लोको होय छे, आप कहो छो कि जुठ्ठू बोलीने आपने खराब लगे, केटला लोकोने कशु लागतुं ज नथी, आरामथी जुठ्ठू बोले, आराम थी कोई नहीं दुखी करे, आराम थी खून करे, कहीं नहीं था। अरे सारू के खराब तो मन को अपने एक कक्षा में पहुंची तो सारू के खराब, शू थे खबर अपने बिलाड़ी बनी गया, आप शू बनी गया बिलाड़ी ने मारवा से उंदर ने मारो कहीं ना थतु हो रीते बीजा ने मारवा द्वारा मैं कहीं ना थत तो मारा बिलाड़ा में तो फेर करो। ए बिलाड़ी टूंक ए कक्षा में थी, आ कक्षा में उत्क्रांति करवा माटे आपणे लाखों वर्ष गाळेला छे, त्यारे एमांथी आपणे आ कक्षा में आव्या छे, ए बधुं आपणे शुं कर्युं गुमाव्युं। आ प्रकारे दुर्वर्तन करी करीने आपणे एवा कठोर बनी गया, एवा तो असंवेदनशील बनी गया, संवेदनहीन बनी गया कि कोईने कशुं थाय तो मने अंदर लागे ज नहीं। एनो अर्थ ए तो के उत्क्रांति में आखी बधी जे पगथिया छे बधा आपणे पाछा गया, એ શું સારું છે, જરાય સારું નથી, એનો વાત કરવાની જરૂર નથી। આત્મ ઉપમેને જે પ્રકારનું ધોરણ મારા માટે અપનાવું છું, જેવી અપેક્ષા બીજા પાસે રાખો છો, અપેક્ષા બીજા મારી પાસે રાખે છે। ટૂંકમાં સરળ ભાષામાં કહીએ તો કશું પણ વર્તન કરતી વખતે મારે મારી જાતને એ વ્યક્તિના સ્થાને મૂકવી અને પૂછું કે એ સ્થાનમાં કે સ્થિતિમાં તું કયા પ્રકારના વર્તન અપેક્ષા રાખત। ગુનો તો કર્યો છે તો પછી સજા થાય કે ના થાય, પછી તે ગુનો કર્યો તો શું ઈચ્છે, સજા ઈચ્છે કે માફી ઈચ્છે, માફી બસ તો તારે એ કરવું। આપણી વ્યક્તિગત વાત છો, આ કાયદાની વાત નથી, પોલીસ હોવું કરવાની જરૂર નથી, કાયદો જેના હાથમાં છે એની વાત જુદી છે, એનું કર્તવ્ય જુદા પ્રકારનું છે। ટૂંકમાં કાયદાની વ્યવસ્થા માટે જેને નિયુક્ત કરવામાં આવે છે એમણે એ પ્રકારે કર્મ કર્મ કરવાનું। સ્વામી તમે કહો, હવે મેં સાંભળ્યું તમારું પ્રવચન કે એને માફ કરો, મેં તો જવા દીધો એને ચોરી કરી, એટલે કે તારા ટૂંકમાં ચોરી કરી એટલે એને બીજાની ચોરી કરી છે, માટે તારી ચોરી કરીને જવા તો બરોબર છે, બીજાની ચોરી કરી છે મને તારી ફરજ બજાવી પડે,
એટલે હું તો એવું કહેવા કે તારા બાપનો ઓછો લઈ ગયો છે, તો તું માફ કર, આ તો બીજાનો લઈ ગયો છે. એટલે આજે કાયદાનો અમલ કરવા નિયુક્ત કર્યા હોય તો આપણે કાયદાનો અમલ કરવો જુદી વાત છે, આ તો વ્યક્તિગત સ્તરની વાત છે. આત્મ બહુ સરળ, આપણે સંયોગી પરમો મત અને પરમ યોગી કહો, પેલા બધા યોગી કરતા ચડિયાતો આ યોગી છે. આ પેલો આગળ વાત કરે ને, બધા કરતા ચડિયાતો આ યોગી બની ગયો, બસ પરમ યોગી બનવું છે, આટલું સરળ કામ કરો. બધી વાસના ક્યાંય ક્યાંય જતી રહે છે, કોઈ કારણ કે રહે જ ક્યાંથી. મેં કહ્યું પ્રમાણે આપણાથી ખરાબ વર્તન થઈ જાય છે. કેમ થઈ જાય છે? જયારે જયારે કામ ક્રોધ કે રાગ દ્વેષ આપણા મન કબજો લે ત્યારે આપણાથી ખરાબ વર્તન થઈ જાય છે. તો આ નિયમ પાળવા માટે એ રાગ દ્વેષ ને આપણે કાબુમાં રાખવા જ પડે, નહીં તો પછી આપણે આ પ્રકારનું ધોરણ ક્યાં મૂલ્યનું પાલન થાય જ નહીં. આ હિંસાનું મૂલ્ય છે. હું ક્યારે મારી હિંસા થાય એમ ના ઈચ્છું, અને ક્યારે કોઈ હિંસા ના કરવું. બસ આમ કોઈને હકથી વંચિત રાખવા, કોઈ લાગણી દુભાવવી, આ બધું હિંસાના પ્રકારો જ છે. શરીરના સ્તરે, વાણીના સ્તરે, મનના સ્તરે કોઈ હક છીનવી લો હોય પણ હિંસા જ છે. તો બસ હવે આટલું કરવાનું આપણે આ ક્ષણથી, કે મારી જાતને હું બીજાની સ્થિતિમાં મૂકું અને પછી પૂછું, કઈ વર્તન કરતા પહેલા, કોઈ વ્યવહાર કરતા પહેલા આ પૂછું કે હું ત્યાં હોત તો કયા પ્રકારના વ્યવહારની અપેક્ષા રાખી વાત. હું તો સ્વામી પ્રેમની અપેક્ષા રાખું, હું તો ક્ષમાની અપેક્ષા રાખું, હું તો કરુણાની અપેક્ષા રાખું, હું તો ઉદારતાની અપેક્ષા રાખું. બસ ત્યારે એવું કરવું સહેલું નથી. આ બધું લખવું બોલવું બહુ સહેલું, પણ સહેલું હોત તો પછી આપણે કરવાનું કહેતા જ શું. કામ અઘરું છે, કેમ અઘરું છે? સહેલું હોવું જોઈએ ખરેખર. અઘરું કેમ છે? કારણ કે અત્યાર સુધી આપણે બધું ખોટું કર કર કર્યું છે, એટલે સાચું કરવાનું અઘરું લાગે છે, બીજું કઈ નથી. યોગ ચિત્ત વૃત્તિ નિરોધ, આ બધી વૃત્તિઓ નિરોધ થઈ જાય. આ કામ ક્રોધ કોઈ વૃત્તિ રહે છે ને, આ પ્રકારનું વર્તન આપણે આ પ્રકારનું મૂલ્યનું પાલન કરવા માંગીએ કે મારાથી કોઈને લાગણી ના દુભાય, કોઈનું દુર્વર્તન ના થાય, મારાથી કોઈને દુઃખ ના પહોંચે, એટલું જ નહીં પરંતુ દુઃખ ના પહોંચે નકારાત્મક નહીં, પણ હું જેમ હંમેશા મારે સુખી કરવા છે એમ બીજાને સુખી કરવા ઈચ્છું. એટલે આ અહિંસા એક માત્ર એક એક તરફી આ વ્રત નથી, કે નકારાત્મક હિંસા ન કરવી એમ નહીં. અહિંસાની આ વ્યાખ્યા કરે કે કોઈને દુઃખ ના આપતો ન જવું, પરંતુ બીજાના સુખ માટેનો સક્રિય પ્રયત્ન. હું કેવો મારી જાતને સક્રિય છું, મારી જાતને સુખી કરાવે કેવો સક્રિય છે, એવા સક્રિય બને ત્યારે ખરા હિંસક બની. એટલે ગાંધીજી જેવા સક્રિય હતા બીજાને સુખી કરવા માટે, માત્ર દુઃખથી મુક્ત દુઃખ ન કરવા માટે નહીં. બહુ મોટી વસ્તુ છે, બહુ જ મોટી વસ્તુ છે. પણ એક જ મૂલ્ય આપણને પરમ યોગી બનાવે છે. આમ વ્યવહારમાં આપણે આ મૂલ્યનું જેટલું ઊંચે પાલન કરીએ એટલે ઊંચે આપણે આપણી નકારાત્મક ચિત્ત વૃત્તિઓથી મુક્ત થતા જઈએ, આપણું મન અંતર્મુખ બનતું જાય, આપણે ચિત્તની પ્રસન્નતા પ્રાપ્ત કરીએ, એનું તાત્કાલિક ફળ મળે, ભવિષ્યમાં નહીં હમણાં હમણાં ફળ મળે. મનમાં એકદમ ગુસ્સો આવે અને છતાં પણ આપણે આપણા ગુસ્સાને કાબુમાં રાખીને એને પ્રિય વાક્ય બોલીએ અને આપણે એના મોં પર સંતોષ જોઈને જે આપણે સંતોષ થશે એ તો અમૂલ્ય છે. ટૂંકમાં આ પ્રકારનું વર્તન કરવાના કારણે આપણે બીજાના સુખનું કારણ બનીએ, બીજાના દુઃખને આપણે ટાળીએ એવું થાય ત્યારે એમના સંતોષને જોઈને આપણે જે સંતોષ થશે એ અમૂલ્ય છે, એ સાત્વિક સુખ છે. બીજાને ભોગે જે સંતોષ થાય એ તો રજોગુણી સુખ છે, એ તો તમોગુણી સુખ છે. બીજાની ચિંતા કર્યા વગર સુખ એ રાજસિક સુખ, બીજાને ભોગે સુખ એ તામસિક સુખ, બીજાના સુખમાં સુખ એ સાત્વિક સુખ. સયોગી પરમો મત, ભગવાન ક્યાં પરમ યોગી છે. આમાં અમાયત્વ અદમ્ભિત્વ બધું આવી ગયું. જેટલા મૂલ્યો શીખવામાં આવે અને જ્યાં પણ શીખવામાં અહિંસા, અસત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, પરિગ્રહ, જે કઈ મૂલ્ય હોય એમ હોય આ બધી વસ્તુ આમાં આવી ગઈ. ટૂંકમાં એક જ મૂલ્ય છે જેને બધા મૂલ્યો રચાયેલા છે. પહેલે જ આપણે આત્માનો આદર કરવો, આમાં જ ખરેખર આદર છે.
કારણ કે જે બીજાનો આત્મા એ હું જે છું માટે એનો આદર કરો તો મારો આદર તો જ થાય, એના અનાદર થી મારો આદર કરો એ તો ખોટો, એ તો મારો ભ્રમ જ છે કે મારો આદર કરી રહ્યો છું. હું ક્યારે મારો આદર સાજે કરું છું? જયારે બીજાનો આદર કરું ત્યારે જ મુખ્ય અર્થમાં મારો આદર કરું છું. બાકી બીજાના અનાદર કરીને મારો આદર કરવાની મારી જે વૃત્તિ હોય એ તો ભ્રમ જ છે. આત્માનો આદર કરવો, એમ કરવાથી આપણે પરમ યોગી બની. આ બધું સાંભળે અર્જુન, સાંભળીને આ બધું કરવા માંગે છે. એ ખાલી એમ નહીં કે આ કથા સાંભળે છે એટલે ખંખેરીને ઘેર જતો રહેવો નથી, આ કરવું કેમ? એટલે પોતાની મૂંઝવણ અર્જુન વ્યક્ત કરે છે. પછીના શ્લોકમાં કહે છે અર્જુન, એવું આ છે, અર્જુન ઉવાચ, યોયમ યોગસ્ત્વયા પ્રોક્તઃ સામ્યેન મધુસૂદન. એતસ્યાહં ન પશ્યામિ. આ સાંભળીને અર્જુન પોતાની મૂંઝવણ હવે વ્યક્ત કરે છે. યોયમ યોગસ્ત્વયા પ્રોક્ત સામ્યેન મધુસૂદન, હે મધુસૂદન, યોયમ સામ્યેન યોગ ત્વયા પ્રોક્ત, ભગવાન આ સમદર્શન રૂપ યોગ આપે કહ્યો. સર્વત્ર પરમાત્માના દર્શન કરવા, સર્વત્ર આત્માના દર્શન કરવા આ જીવનું ધ્યેય બનાવ્યું. સર્વત્ર સમદર્શન, સમનો અર્થ પરમાત્મા, સમનો અર્થ બ્રહ્મ, નિર્દોષમી સમમ બ્રહ્મ એટલે ભગવાન સમ શબ્દનો અર્થ કરે, વર્ત પ્રયોગ કરે, એનો અર્થ છેવટે બ્રહ્મ જ થાય, પરમાત્મા જ થાય. સર્વત્ર સમદર્શન, સર્વત્ર પરમાત્મા દર્શન, પરમાત્માનું દર્શન કરનાર. એવો યોગ આપે ભગવાન આપે કહ્યો છે, આ દર્શન જે આપે કહ્યું. એ તસ્યામ ને પશ્યામી, ભગવાન આપ પહોંચો એ થાય છે ખરું, મને આવા દર્શન થઈ જાય છે ક્યારેક ક્યારેક, પણ સ્થિતિમ સ્થિરામ, પણ આ દર્શનમાં સ્થિરતા પ્રાપ્ત કરવી એ મને બહુ અઘરી લાગે છે. ભગવાન આપ જે કહો છો એની ઝાંખી ક્યારેક મને થઈ જાય છે. મારું મન જયારે સાત્વિક હોય ત્યારે આ દર્શન મને હું જોઉં છું કે હા બરોબર છે, જે હું છું એ જ સર્વ છે. આમ આ સમત્વના દર્શન ક્યારેક ક્યારેક મને થઈ જાય છે ખરા, એ પૂરતું નથી. એ દર્શન મારા માટે સહજ બની જાય ત્યારે જ ખરેખર હું જીવન મુક્ત બનું. નિષ્ઠા કહો, સહજતા કહો, સ્થિતિમ સ્થિરામ, આ પ્રકારની સ્થિર સ્થિતિ છે, નિષ્ઠા છે. ન પશ્યામી, આ કઈ પ્રાપ્ત થયો મન તો જણાતું નથી. કેમ અર્જુન કેમ ચંચલત્વાત, કેમ મારું મન ચંચળ છે, આ મનની ચંચળતાને કારણે આ પ્રકારની દ્રષ્ટિમાં કે દર્શનમાં કે જ્ઞાનમાં સ્થિરતા પ્રાપ્ત થાય, નિષ્ઠા પ્રાપ્ત થાય એ મને જણાતું નથી, એ મને શક્ય લાગતું નથી. અર્જુન સમજાવે છે પોતાનું મન કેવું છે અને કેમ પોતાની સ્થિરતા પ્રાપ્ત ન થાય. તો બીજા શ્લોકમાં કહે છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ, પ્રમાથિ બલવદ્. એમને પૂછો જરૂર જગ્યા, એમને મદદ જોઈએ છે, પૂછી જાઓ. હા, તસ્યાહં નિગ્રહં મન્યે, વાયોરિવસુ દુષ્કરમ. હી, કારણ કે ભગવાન ચંચલમ હિ મનઃ, મારું મન ચંચલ, ચલ એટલે ચલાયમાન, ચંચલ અતિશય ચલાયમાન. ભગવાન મારું મન અત્યંત ચલાયમાન છે એટલે ક્યાંય પણ ઠરીને બેસી શકતું નથી, કોઈ એક વિષયમાં ઠરીને ના બેસે.
હમણાં નહીં પછી ત્યાં પછી ત્યાં એક અડધી વખતે પેલો વાંદરો એક ડાળથી બીજા કૂદ્યા કરે એ પ્રકારનું મારું મન છે. ચંચળતા માટે હંમેશા વાંદરાનો દ્રષ્ટાંત આપવામાં આવે છે. એક ડાળ બેઠું હોય ત્યારે પણ સીધું તો બેઠું, સકણું તો બેસે જ નહીં, આમ કઈ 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 કર્યા જ કરતો હોય. ક્યારે પણ વાંદરો અને સ્થિરતા એને આપણે કલ્પના, એ પછી વાંદરાને આપણે ડોક્ટર પાસે લઈ જવું, પણ વાંદરો આમ જો ધ્યાન કરવા બેસે ને તો આપણે લાગે આને કઈ જરૂર છે કઈક. ખરેખર પેલું નાનું બાળક કહે છે ને ઘણી વાર, કોઈ 5 સેકન્ડ બેસે તો એક ચોકલેટ આપી, 5 જ સેકન્ડ ના બેસાય. ચંચળતા સમાન એવું જ છે, ચંચલમ, ક્યાંય ઠરી ના ઠા, ક્યાંય સ્થિર ના બેસે. પ્રમાથી બલવદૃઢમ, પાછું મન કેવું છે, પ્રમાથી, પ્રવને વલોવી નાખનારું છે. ભગવાનના મનમાં અમુક જતનો આવેગ જયારે આવે, કામનો આવેગ આવે, ક્રોધનો આવેગ આવે, ત્યારે મને વલોવી નાખનારું છે. મારા દેહ ઇન્દ્રિય મન સંઘાત છે એને વલોવી નાખનાર છે, એને વિક્ષિપ્ત કરી નાખનાર છે, હલાવી નાખનાર છે. આમ કામ નો આવે આવે હલી જવું, ક્રોધ નો આવે હલી જવું, આ મન આવું છે, હલાવી નાખનારું છે, પણ મથી નાખનારું છે, મંથન કરનારું છે, વલોવી નાખનારું છે. કઈ વાંધો નહીં, પકડ ને, બલવત બહુ બળવાન છે. જે વસ્તુ એને મગજમાં નક્કી કરી લઈને છોડે એમ તેથી મારું કોઈ માને જ નહીં, એનું એને એને જે કરવું છે એમાં હું છોડાવી શકતો જ નથી. આ મનમાં તો મારા જોઈએ છે, આ કરવું છે, એ કરીને જ રહે, અંતે બળવત એવું બળવાન છે કે મારું જો ચાલતું જ નથી. દૃઢમ, અરે પકડ ને, અરે એવું દ્રઢ છે. ટૂંકમાં એ તો જાણે કે પેલી એને એક ઢાલના ધારણ કર્યો, એને કશી વસ્તુ ઓળખતી જ નથી, એનું છેદી શકતો નથી, એટલે કે એને ઘાયલ પણ કરી શકતો નથી, કોઈ તેને કાબુ લઈ શકતો નથી. અત્યંત હઠીલું છે, મારું મન ચંચળ છે, બળવાન છે, હઠીલું છે, અને પાછું મારા વ્યક્તિત્વને મથી નાખનારું છે, વલોવી નાખનારું છે, હલાવી નાખનારું છે. આવું મન છે. હું નથી માનતો કે અર્જુન મને એવું હોય, પણ આ તો આપણા જેવાને માટે અર્જુન પ્રશ્ન પૂછે, હું તો એમ ના માનું કે અર્જુન આવો જતો. પણ સામાન્ય માણસોની જે તકલીફ હોય, કે અર્જુન અત્યારે આપણો પ્રતિનિધિ છે, ક્યાંક કહે છે કે અર્જુનને કશી જરૂર નથી આ બધા ઉપદેશની, એ તો ખાસ આ બધો ઉપદેશ મળ્યો, કેમ અર્જુન આવું ના કર્યું તો ઉપદેશ ભગવદ્ ગીતા આપણે પ્રાપ્ત થઈ ના હોય, મળે અર્જુને જાણી જોઈને આવું કર્યું, એવું પણ કહેનારા છે ભક્તો. એવું પણ કહેનારા ભગવાન અર્જુનમાં આવું આવું જાતનું ઉભું કર્યું જેથી આ જાતની આવો જાતનો વાર્તાલાપ થાય. ચાલો અર્જુન હોય કે ના હોય, પણ માણસ મનતાઓ હોય છે. તસ્યાહમ નિગ્રહમ, ભગવાન મનને પકડવું, વાયો મનને પકડી રાખવું, નિગ્રહ કરવો, પકડવું એને રોકવું, નિગ્રહ કરો ને રોકી દેવો. વાયુ વાયુને રોકવા સમાન છે ભગવાન, આ વાયુ વાયુ રહ્યો એને રોકવાનો પ્રયત્ન કરીએ જે અશક્ય છે તેવી રીતે, સંભવ લાગે તેવી રીતે ભગવાન આ મન પણ એવું પ્રવાહિત છે, એવું વહી રહ્યું છે જોરથી કે હું પણ મને તો કાંઈ પાડી જાય છે, મને ક્યાંય ઘસડી જાય છે, એનો પ્રવાહ એવો છે ને કે હું એને કંઈ રોકવા જાઉં તો મને જ ઘસડી જાય છે. એને રોકવું અત્યંત દુષ્કર લાગે છે. ભગવાન આપણે જે સામ્ય યોગની વાત કરી, સર્વત્ર સમદર્શન, સર્વત્ર સમાન સમભાવે રહેલા પરમાત્માનું દર્શન કરવું, એમાં નિષ્ઠા પ્રાપ્ત કરવી, એ ઉત્કૃષ્ટ વસ્તુ છે. સયોગી પરમોમાં, એ પરમયોગી છે, મારો પરમયોગી બનવું છે, પરંતુ આ એક અમારું મન છે એ જ એની અંદર આ મુશ્કેલ ઉભી કરનારું, હું શું કરું? બહુ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો અર્જુને. ભગવાન ઉત્તર આપે છે પછીના શ્લોકમાં, કહે છે શ્રી ભગવાનુવાચ, અસંશયમ મહાબાહો, મનો દુર્નિગ્રહમ ચલમ, મનો દુર્નિગ્રહમ ચલમ,
अभ्यासेन तु कौन्तेय वैराग्येण च गृह्यते। महाबाहु असंशय हे महाबाहु, आ महाबाहु छे दूसरा शत्रु ना सैन्य ने तो महात करवा एनु नियंत्रण करवा महात करवा शक्यमान छे, वो पोताना मन आगळ बिचारो ढीलो पड़ी गयो महात थई गयो। महाबाहु असंशय हे महाबाहु अर्जुन तू कह छे बात में कोई संशय नहीं, ते वर्णन करे बराबर छे। मनो दुर् निग्रह चल, क्या मन नो निग्रह करो अत्यंत कठिन छे, क्या मन चंचल छे, प्रमादी छे, बलवत छे, दृढ़ छे, ए भगवान मात्र चलम गोले चारे बधु समझी लेवानु, क्या मन चंचल छे, प्रमादी छे, बलवान छे, दृढ़ छे, हठीलू छे, ए देखा कोई संशय नथी। अंते थी ए मन नो निग्रह करो एने रोकू काबू लेव अत्यंत दुष्कर छे, ए वात मां कोई संशय नथी, हूँ तारी साथे सम्मत छु। चिंता मुक्त करो एने पहला ग्रंथि मुक्त करो कि मारा में की मुश्किली है, मारा में की खूब गड़बड़ लगे भगवान, आ मारू ज मनाव मन लगे ना अर्जुन बधे आवुं होय छे, एटले पहला स्वस्थ बनी गयो अर्जुन। नहीं तो तू तो एवं छे मने खबर छे, एटले पेलू बंधन थई जाय, आगे सांभळे ज नहीं ना ना अर्जुन तू एकलो एवो छे नहीं, आ बधानो आवो ज छे, मन मात्र आवो छे, तो शुं करवानुं भगवान चिंता ना करे। अभ्यासेन तु कौन्तेय वैराग्येण च गृह्यते, अर्जुन अभ्यास अने वैराग्य थी भल भला मनो निग्रह थई शके, चिंता नहीं भल भला मन। अर्जुन जो वर्णन करो ने एवं मन तो कोई ना कदाच हो, टूक में आप एटलू खराब तो नहीं जो एवं मन हो तो चिंता करवा जरूर भगवान के गृह्य दे, अरे एवं मन हो तो ग्रहण कर रोकी सके, एनु नियंत्रण कर सके, एने काबू में लाई सके, एनु प्रभुत्व प्राप्त कर सके, एने अनुकूल बना सके, एने अंतर्मुख बना सके। कारण शु कारण मन अंतरनु बनवू छे, एटला माटे न बनवू होत तो आपणे बना विना शक्या, पण अंतर्मुखता मन स्वभाव छे माटे आपणे करी शकी। अने मन ने अंतर्मुखता गमे छे, मन ने पाप गमतुं नथी, एने पुण्य ज गमे छे, पाप तो ए तो सहायता जी थाय छे, लाचारी जी थाय छे। आ मन ने बहिर्मुखता ए मन ने गमतुं नथी, पण लाचार जी बहिर्मुख छे, एनामां जे प्रकारनी खोटी समज छे एने कारणे बहिर्मुख छे अर्जुन, अविवेक ने कारण। आ मन में एक प्रकार नो एक भ्रम पैसी गयो छे, कोई सुख तो त्यां छे, हूँ तो दुखी छु अने सुख त्यां ही प्राप्त करवा, आ प्रकार नो मन में एना आवो निश्चय आवो दृढ़ थई गयो, कारण सुख लेवा माटे मेशे बहार जतो होय छे, कम नसीबे शीखतु नथी के आटला आटला खत्ता खावा पड्या तो सुख बहार नथी, हजी समझू नथी एटलो खरो। એના બે પ્રકારનો અવિવેક છે, પેલો અવિવેક મારા વિશેનો કે હું દુઃખી છું, આ મારા વિશેનો ભ્રમ, ખોટી વાત છે, આનંદ સ્વરૂપ અનુભવ કેમ થતો નથી, થતો નથી માટે હું દુઃખી છું, એ પ્રકારનો મારો નિશ્ચય મારા વિશેનો છે, એટલું જ નહીં પરંતુ મારી ઈચ્છિત વસ્તુ મળે ત્યારે સુખ જન્મે છે એવો મારો અનુભવ છે, મારે સુખ ત્યાં છે એવો મારો નિશ્ચય, મારા અનુભવ નિશ્ચય જન્મેલા છે, મારા વિશ્વનો મારો અનુભવ એવો છે કે અંદર તો શૂન્યતા છે, અંદર દુઃખ છે, અંદર તો સ્વામીજી શોક અને મોહ ને એવું જ બધું છે, જયારે જયારે એકલો પડું ત્યારે એવું ત્રાસી જોઉં છું, એટલે કેવી રીતે મારી જાતને કઈ ને કઈ વ્યસ્ત કેમ રાખો, મારી રીતે ભાગવું કેમ, એનો જ પ્રયત્ન કરતો હોય છે। ઘણી બધી આપણી પ્રવૃત્તિઓ છે ને એ પોતાની જાતથી ભાગી જવા માટે જ હોય છે, કે અંદર એકલા પડ્યા ને ત્રાસી ગયા એટલે કેમ કરીને મારા મને પ્રવૃત્ત રાખવું, જેથી મારે મારી જાતનો સામનો જ ના કરવો પડે, જે રીતે હું મારી જાતને જાણું છું તો હું દુઃખી છે, શોકગ્રસ્ત છે, વિષાદ છે, અંદર સ્વામી વિષાદ જ ભર્યો છે, અને જેવો એકલો પડે એટલે વિષાદ બની જવું, એટલે ભાગું છું, હું તો ટેલિફોન કરું, આ કરું, કઈ પ્રવૃત્ત મને પ્રવૃત્ત જ રાખું, જેથી મારે મારી જાતનો સામનો ના કરવો પડે, આમ મારા મનમાં દ્રઢ નિશ્ચય થઈ ગયો હું તો વિષાદિત છું।
દુખી છું. આ શોક વિષાદ દુઃખ આ જ મારો સ્વભાવ છે, અને સુખ ને સલામતી ત્યાં જ છે. કે એ મળે તો મને કેવું સુખ જન્મે છે, મળે ત્યાં જ છે. આ જાતનો આપણા મન નિશ્ચય થવાના કારણે મન બહિર્મુખ હોય સ્વાભાવિક છે. તો શું કરે છે, મનમાં જે ખોટા નિશ્ચય કેમ છે, ખોટી સમજ ને કારણે મનમાં ખોટા નિશ્ચય જોવા, એને સાદી સમજ આપી બસ પતી ગયો. એ મન વિશે આપણે નિરાશ થવાની જરૂર નથી, મનને દોષિત ઠરાવવાની જરૂર નથી, મનને સમજવાની જરૂર છે કે મન જેવું છે એ હોવાનું આપણે કારણ છે. શું કારણ, ખોટી સમજ કારણ છે. કયા આપણે ખોટી સમજ, પોતાના વિશેની ખોટી સમજ અને જગત બંને વિશેની ખોટી સમજ, કે મારામાં સુખ નથી અને સુખ ત્યાં છે, આ પ્રકારની સમજને કારણે મન પોતાની સાથે રહેવા માંગતું નથી અને બીજે ભાગવા માંગે છે. અંતેથી એની સમજમાં પરિવર્તન લાવવું. બસ કેટલું સમજાયું, પણ અભ્યાસ એને તો વારંવાર સમજાવ. અભ્યાસ એટલે વારંવાર કરવો, વારંવાર ને સમજાવ. સમજાવ એટલે દેખાડો કે મન જો તું સુખ લેવા આપણે ત્યાં ભટકે જ ગયું તું, તે વખતે શું થઈ તી હાલત, તને ખબર છે કે ભલે થઈ તારી, ત્યારે તને સુખ મળ્યું ખરું, મરચાનું ભજું ખાતો તો ખાતો, પછી શું ભલે થઈ તી યાદ છે ને, એટલે બીજી વાર મરચાનું ભજું આવે તો યાદ કરાવ્યા ને, પેલો મોં મૂકવા છે પેલા કે શું ભલે થઈ તી યાદ છે ને તને. તેવી રીતે સુખના અનુભવ જે છે ને એને આપણે બરોબર ચકાસે નથી, એટલા માટે માની લીધું છે કે ત્યાં સુખ છે. પણ દરેક અનુભવ ને આપણે જો આ વિવેક ની વિવેક ચકાસીએ ને તો મન પોતે જ સમજશે કે આમાં કઈ લાભ નથી. નાનું મોટું સુખ મેળવવા માટે જે કિંમત ચૂકવવી પડે એવી મહાન કિંમત છે કે સુખ નો તો કઈ વિસાદ નથી, પણ આપણે ક્યારે પૂરતો હિસાબ ગણતા જ નથી. બધા જોઈએ છે જે કિંમત હોય તે ખરી, એટલે આપણે આખો મહિનો કમાઈને ભેગું કર્યું એ આને માટે ખર્ચી નાખે, મારે જોઈએ જ છે. તે મનને જોઈએ છે કેટલી કિંમત ચૂકવવી પડે છે, કેટલું પુણ્યનું જતું રહે છે, કેટલું બધું જતું રહે છે, જોતું જ નથી. અને એ પણ મળ્યા પછી કઈ સંતોષ લાંબો સમય આપતો એવું નથી પાછું, એ વળી પાછી મારી તૃષ્ણા જ વધારનારું છે. જરાક સુખ મળ્યું તૃષ્ણા વધી, પાછું ફરી જોઈએ, વધારે જોઈએ, એમ કરતા કરતા એમ તું જોતો ખરો, આખી આ તારી પ્રક્રિયા તો જો. આ મનને જરા આપણા અનુભવ જે છે ને એ અનુભવમાંથી શીખવાડવા જેવું છે કે જયારે જયારે પણ આ બહારથી સુખ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન થયો છે ત્યારે છેવટે પરિણામે કેવું દુઃખ જન્મેલું છે. વિષય ઇન્દ્રિય સંયોગાત યત્તદ અગ્રે અમૃતોપમ, પરિણામે વિષમી. આ દુનિયાના વિષયો સાથેના સંપર્કમાં જે સુખ જન્મે એ પ્રારંભમાં આપણે મીઠું લાગતું પણ છેવટે કડવું જ નીકળતું હોય છે, કડવું જ ઠરતું હોય છે. એ આપણે આ મનને દેખાડવાની જરૂર છે. આપણે એ પછીની વસ્તુનો વિચાર નથી કરતા, એટલી કદાચ નોંધ પણ નહીં લેતા હોય. ખાલી બધો ચટાકો સુખી થાય એ બધું જોઈએ અને પછી શું થાય એ આપણે જોતા નથી, એને પણ એના હિસાબમાં લેવું પડે ને. એ કરવાની શું કિંમત ચૂકવવી પડે, એના પરિણામે શું થયું અને ભોગવવું પડ્યું, એ બધાને જયારે આપણે ધ્યાનમાં લઈએ ત્યારે ખબર પડે કે સરવાળે કશું મળતું નથી, દુઃખ જ મળે છે. આ હકીકત મને દેખાડે ખાલી બોલો, દેખાડવું પડે અને વૈરાગ્ય આવો અભ્યાસ કરવો પડે. મને સમજાવડે દેખાડવું, ખાલી સમજાવવું એટલે માત્ર બુદ્ધિના અનુભવના સ્તરે દેખાડો કે મન તારા અનુભવ તું તપાસ ભાઈ, કે કયા કયા હજાર વાર કહીએ છીએ કે સ્વામીજી ફરી મને જમીન જીવન હું કદાચ ફરી માંગુ નહીં, ફરી આ ના કરો, ફરી તો પરણું જ નહીં, ફરી તો મારે સંતાન જોઈએ જ નહીં, ફરી તો વકીલ બનવું જ નહીં, ફરી તો આ કરવું જ નહીં, આમ ના જ કરવું. કર્યું ત્યારે મને ખબર નતી, ફરી આમ ના જ કરું, બસ હવે તો ના કરીશ, ટૂંકમાં ફરી આની પાછળ ના પડું, આની પાછળ ના જ રખડું, પછી આ વિષય મને ના જ જોઈએ, મને આ બધી વસ્તુ ના જોઈએ, કારણ કે આ બધા દુઃખના કારણે છે. એ સંસ્પર્શ રહ્યા ભોગા દુઃખ એવો ને એ વધે. આપણે જીવનની વાસ્તવિકતાઓથી આપણી જાતને પરિચિત કરતા નથી, એટલે કે આપણા અનુભવ આપણે શિક્ષક શીખતા નથી, નહીં તો આવું ચાલુ કેમ રહે. આમ તો અંગ્રેજીમાં કે એક્સપિરિયન્સ બેસ્ટ ટીચર, અનુભવ આપણો શ્રેષ્ઠ શિક્ષક છે. ક્યારે શીખવા માંગીએ તો કોઈ શીખવાડી શકે ને, દરેક અનુભવ શીખવાડી તો શકે જો શીખવા માંગતા હોઈએ તો. આમ દરેક અનુભવ વિવેક જ આપી શકે, એમ તો વૈરાગ્ય જન્માવી શકે જો અનુભવ શીખીએ તો. આ રીતે
વૈરાગ્ય જન્મવા માટે આપણે પૂરતા અનુભવ થયેલા છે, અને કદાચ ના થાય તો આજુબાજુ જુઓ, આપણે બધા નગની જે દજાય એ મારે હાથ નાખવાની જરૂર નથી, પેલો નાખ્યો દાજ્યો એટલે મારે ખાતરી કરવાની જરૂર નથી, સમજાય? એટલે દુનિયામાંથી પણ આપણે સમજી શકીએ, આપણા અનુભવ દુનિયાનો અનુભવ જુઓ ને ભાઈ. આ રીતે વિષયમાં તો સુખ નથી, એ તો આપણે સમજી શકીએ, એ આત્માનું સુખ છે ને જ સમજાય, પણ વિષયમાં સુખ નહીં એટલું સમજાય. એમનો વૈરાગ્ય અભ્યાસ એમ તો કાઉન્ટે વૈરાગ્ય છે, ગૃહિયે આ પ્રકારે સતત વૈરાગ્યનો અભ્યાસ કરવો, મનને જીવનની વાસ્તવિકતાઓ દેખાડવાનો અભ્યાસ કરવો, અને શાસ્ત્રોનું શ્રવણ કરવાને કારણે આપણે સમજ્યા છે એ વિવેકનો અભ્યાસ કરો કે મન જો યાદ કર, તું બ્રહ્મ છે, તું શિવ સ્વરૂપ છે, તું તો આનંદ સ્વરૂપ છે. જો નિદ્રામાં તું હોય ત્યારે તને કેવાનો આનંદ અનુભવ થાય, તે વખતે સુખ ક્યાંથી આવે છે? એ તારામાંથી જ આવે છે, તું વિચાર તો કર. આ પ્રકારે શાસ્ત્ર આપણને અનેક યુક્તિઓ આપે છે, આપણા અનુભવનું વિશ્લેષણ કરીને આપણને આપણો અનુભવ કેમ સમજવા એની સમજ આપે છે, એ સમજનો અભ્યાસ કરવો. આપણે તો પછી હતા ત્યાં ત્યાં થઈ જઈએ છીએ, એટલે બધું સાંભળ્યું બધું સમજ્યા, પણ જયારે વ્યવહાર આવે ત્યારે જાણે કે જાણે કઈ જાણતા જ નથી, બધું વર્તન કરતા હોય, અને તે વખતે સભાન રહેવું, અને જે સમજ પ્રાપ્ત થઈ છે એ સમજને વારંવાર આપણા વર્તમાન લાવવાનો પ્રયત્ન કરવો, એનો અભ્યાસ. અભ્યાસ એનું તો કામ તે વૈરાગ્ય છે, ગૃહિયે વૈરાગ્ય રાગ દ્વેષ નો અભાવ, આ રાગ દ્વેષ ને કારણે હાલત થઈ છે, માટે રાગ દ્વેષ અવિવેક માંથી જન્મ્યા છે. જ્યાં સુખ નથી ત્યાં સુખ જોવાને કારણે રાગ જન્મ્યો, જ્યાં દુઃખ નથી ત્યાં દુઃખ જોવાને કારણે દ્વેષ જન્મ્યો. આ રાગ અને દ્વેષ બંને વસ્તુને ન સમજવાને કારણે કે ખોટી સમજને કારણે જન્મ્યા છે. જેમ દોરડું હોય ત્યાં સાપ જોઈએ એટલે દ્વેષ જન્મે, અને પછી છીપો લે ત્યાં ચાંદી જોઈએ ત્યાં આપણે રાગ જન્મે, પણ બંને માટેનું કારણ છે નહીં. આ છીપોલીમાં ચાંદી જોઈએ એટલે આપણે લેવાનું મન થાય, ત્યાં ચાંદી નથી, અને આ રજ્જુમાં સર્પ જોઈએ એટલે ભાગવાનું મન થાય, ત્યાં સાપ નથી. તે રીતે આ રાગ અને દ્વેષ અવિવેક માંથી વસ્તુના સ્વરૂપને ન સમજવાને કારણે જન્મ્યા છે, માટે વસ્તુના સ્વરૂપને વારંવાર દેખાડવું. જેટલી વાર મન પેલી જૂનિટીમાં જાય વળી પાછું દેખાડવું, યતો યતો નિશ્ચરથી મનસ્ચંચલમ અસ્થિરમ, પોતાની ટેવ અને પરિણામે વળી પાછું મન પોતાની જૂની ટેવમાં જતો રહે, વળી પાછું નવી જગ્યાએ લાવવું, નવો ચીલો ઉત્પન્ન કરવો. આ પેલા જૂના ચીલાઓ એટલા બધા તો ઊંડા થઈ ગયા છે ને કે મન સ્વભાવથી એ પ્રકારે ખોટા ચીલામાં વહી રહ્યો છે, નવા ચીલા ઉત્પન્ન કરવા, એનો અભ્યાસ એક વાર કરવાથી ના થાય. જેવી રીતે કુવા પર પેલા દોરડું ખેંચીને પાણી કાઢે ને, ભલભલા પથ્થર ની અંદર પણ ત્યાં ચીલો પેસી, તમે જોયું છે કુવામાં જાઓ ને ભલભલો પથ્થર હોય ને, આ દોરડું રોજ રોજ આમ ઘસાતું હોય ને એની સાથે, એમ કરતા કરતા એ પથ્થર ને ઘસે, પથ્થર ની અંદર એક ચીલો ઉત્પન્ન કરે, એનો અભ્યાસ કહેવાય. રોજ દોરડું ખેંચું આમ ગયું અભ્યાસ તો શું થાય, નવો ચીલો. અને તે રીતે સાચી વિચારવાની રીત અભ્યાસ, એમ કરતા કરતા આપણા મનમાં સાચું વિચારવાનું અને સાચું વર્તવાનું પેલે એક નવા ચીલા પડશે, તો ખોટું વિચારવાનું ખોટું વર્તવાના ચીલા ધીમે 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 એમાં મુક્ત થઈને મન આ ચીલામાં વહેતું થશે. આવું કરી શકાય છે અર્જુન, મનને બદલી શકાય છે, ભલ ભલા મનને બદલી શકાય જો તે નિશ્ચય કર્યો હોય કે મારે બદલવું જ છે, એ જ મારું ધ્યેય છે, તો તું કરી શકશે. નિશ્ચયને યોગતવ્ય યોગ અનિર્વિણ છે, આ નિશ્ચય જોઈએ કે મારા મનને બદલવું છે, અને એને બધી સામગ્રી મારી પાસે છે જ, મને વિવેક પ્રાપ્ત થયો છે શાસ્ત્રમાંથી, મારે એનો અભ્યાસ કરવો અને મનને વારંવાર વિવેકથી જેવું સમજ્યો છું જેટલું સમજ્યો છે એને દર્શન કરાવવા, જે સમજ્યા છીએ એને દોહરાવવું, એનું દર્શન કરાવવું, તો જરૂર મન બદલી શકાય. ગૃહ્યદે ભગવાન કે મનો નિગ્રહ કરી શકાય, એટલે પછીના શ્લોકમાં કહે છે, જલ્દી એ પણ જોઈ લઈએ. અસંયતાત્મના યોગઃ દુષ્પ્રાપ ઇતિ મે મતિ, પશ્યાત્મના તુ યતતા,
शक्यो वाप्तुमुपाय असंयतात्मना जेने पोताना मन ने संयत नियमित कर्यू नथी वशमा कर्यू नथी एने माटे आयोग अर्थात आ आत्मा में निष्ठा प्राप्त करवी असमत निष्ठा प्राप्त करवी मुश्किल छे वश्यात्मना पण जेने अभ्यास ना वैराग्य थी पोताना मन वश कर्यू छे एने माटे तो के शक्यो वाप्तो अवाप्तो उपाय है आ उपाय कयो कयो उपाय अभ्यास ने वैराग्य બીજા જાત જાતનો ઉપાય બધા છોડો આ એક જ ઉપાય વેદાંત નો ઉપાય અહીં જો ત્યાં જો એ બધી ધંધાની કઈ જરૂર જ નથી એક જ ઉપાય વિવેક એને કારણે વૈરાગ્ય પૂરતો જ ટૂંકમાં આપણે શાસ્ત્ર નું શ્રવણ કરીને સમજીએ છીએ એ સમજનો સતત અભ્યાસ કરવો અને મનને એ સમજને અનુરૂપ કરવાનો સતત પ્રયાસ કરવો ભલે મન સાથ ના આપે એમ લાગે કઈ વાંધો નહીં અનિર્વિણ્ય ચેતસા ખિન્ન ના થવું નિરાશ ના થવું નાસીપાસ ના થવું કારણ કે છેવટે તો મનનો સ્વભાવ તો આ નથી આ બહિર્મુખતા મનનો સ્વભાવ નથી આ કામ ક્રોધ મનનો સ્વભાવ નથી રાગ દ્વેષનો સ્વભાવ નથી પ્રશાંત એનો સ્વભાવ છે એનો સ્વભાવ જ ક્ષમા કરુણા સર્વ સદગુણનો સ્વભાવ છે એ હોવાને કારણે આપણે જરૂર એ વસ્તુ પ્રાપ્ત કરી શકીએ પ્રાપ્ત થયેલી જ છે શાંતિ પ્રાપ્ત જ છે આ શાંતિ દૂર થઈ એટલે શાંતિને પ્રાપ્ત કરવાની જરૂર જ નથી બધા સદગુણો પ્રાપ્ત જ છે આપણે સ્વભાવથી પ્રાપ્ત સ્વભાવથી પ્રેમાણ જ છે પ્રેમ કરુણા આપણો સ્વભાવ જ છે આપણો દ્વેષ તો પેલો આવ્યો છે અવિવેકને કારણે અને મારે એને દૂર કરીએ એટલે પ્રેમ મેળવવાની જરૂર તો છે જ શક્ય આપ અવાપનું ઉપાય તો અમારા ઉપાયથી જરૂર આ પ્રકારે યોગ પ્રાપ્ત કરવો શક્ય છે ભગવાન આ પ્રકારે અર્જુનના મૂંઝવણ જે છે એનું નિરાકરણ કર્યું ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ॐ शांति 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 शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ वन् टु वन् टु त्री फोर् वंदन श्री देवा गणेशा वंदन श्री देवा गणेशा वंदन श्री देवा गणेशा वंदन श्री देवा गणेशा विघ्न हरे शा परम परेशा विघ्न हरे शा Oh,
शिव स्मरणा नकार मस्तक शिव शिव स्मरणा जय जय प्रणवेशा ईशा जय जय प्रणवेशा ईशा जय जय प्रणवेशा ईशा जय जय पुत्रा गजानना
कदा।